હરે કૃષ્ણ. સૌથી ગુહ્ય એવું જે જ્ઞાન છે, ખૂબ કોન્ફિડેન્શિયલ નોલેજ જે છે એ ભગવાન હવે આપવા જઈ રહ્યા છે. તો હવે આપણે ભગવાનના મોઢેથી આ જ્ઞાન સાંભળીશું. તો અધ્યાય 9 ની ઝાંખી તમારી સમક્ષ છે. કૃષ્ણ જે જ્ઞાનને પ્રકટ કરવાના છે તેનો મહિમા કરે છે. હવે જે જ્ઞાન આપવાના છે કૃષ્ણ, તો એના વિશે એનો મહિમા આપવાના છે. પહેલા કે કેવું છે એ જ્ઞાન, ઐશ્વર્ય જ્ઞાન, કૃષ્ણનો આ વિશ્વ સાથેનો સંબંધ, પછી આ જે વિશ્વ છે એની સાથે કૃષ્ણનો કેવો સંબંધ છે એ જણાવવાના છે. વિવિધ પ્રકારના ઉપાસક, અલગ અલગ જે ઉપાસક હોય છે એના વિશે માહિતી આપવાના છે. પછી કૃષ્ણ ભક્તિનો મહિમા. તો અધ્યાય 9 શ્લોક નંબર 1. શ્રી ભગવાનુવાચ ઇદં તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્યનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. અનસૂયવે. તો હવે ભગવાન અહીંયા શું કહી રહ્યા છે અર્જુનજીને? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. અનસૂયવે એટલે કે ક્યારે પણ અર્જુનજી છે એ ભગવાનની ઈર્ષા કરતા નથી. એટલા માટે અહીંયા અનસૂયવે ભગવાન કહી રહ્યા છે. એના પહેલા પણ ભગવાને કીધું હતું ને કે ભક્તો અસીમે સખા ચેતી. હે અર્જુન, તું મારો ખૂબ સારો મિત્ર છે અને ભક્ત છે. અને અહીંયા ફરીથી કહી રહ્યા છે કે તું મારી ઈર્ષા કદાપી કરતો નથી. એટલા માટે આ જ્ઞાન જે છે ભગવાન અર્જુનજીને આપે છે. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. હવે જે કંઈ પણ ભગવાનજી અર્જુનજી માટે કહી રહ્યા છે ને, તો એ આપણે સમજવાનું કે આપણે કઈ કેટેગરીમાં આવી. અહીંયા ભગવાન કહી રહ્યા છે કે ઈર્ષા નથી કરતો, તો એનો મતલબ છે કે આપણે ભગવાનની ઈર્ષા કરી છે, જેના કારણે આપણે અહીંયા ભૌતિક જગતમાં છીએ અને હેરાન થઈ રહ્યા છે. તો એવું જ્ઞાન ભગવાન કહી રહ્યા છે કે આપવાના છે કે જે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જશે. આ ભૌતિક જગતમાં જેટલા પણ ક્લેશ છે આ બધામાંથી મુક્ત કરશે એવું જે જ્ઞાન છે એ ભગવાન અહીંયા આપવા જઈ રહ્યા છે. તો ભગવદ્ ગીતામાં 3 ગુપ્ત સત્ય શું છે? તો આપણે જોયું છે ને કે એક જ્ઞાન જે છે ને ભગવદ્ ગીતામાં એને કહેવામાં આવે છે ગુહ્ય જ્ઞાન. પછી બીજું જે જ્ઞાન આપવામાં આવે છે એને કહેવામાં આવે છે ગુહ્યતર જ્ઞાન. અને ત્રીજું જે છે એને કહેવામાં આવે છે ગુહ્યતમ જ્ઞાન. તો કયા કયા જ્ઞાન એવા છે કે જે ભગવદ્ ગીતાથી આપણને ખબર પડે છે? એક તો પહેલું જે છે ને એ ગુહ્ય જ્ઞાન, એ આપણે બીજા અધ્યાયમાં જ શીખી ગયા છીએ. તો તમે મને જણાવો હવે. હરે કૃષ્ણ. કયા એવા જ્ઞાન છે? ગુહ્ય જ્ઞાન કયું છે, ગુહ્યતર કયું છે અને ગુહ્યતમ જ્ઞાન કયું છે? હરે કૃષ્ણ. કોઈ તો જણાવો. કોઈને આઈડિયા છે? બીજા અધ્યાયમાં કયું નોલેજ આપ્યું હતું ભગવાને? હરે કૃષ્ણ. બધા ભૂલી ગયા લાગો છો. ઈલા માતાજી, નિરાલી માતાજી, સુરક્ષા માતાજી, જાગૃતિ માતાજી ધ્યાન નથી. ઓકે ઓકે, કઈ વાંધો નથી. તો આપણે જોઈશું કે પહેલા બીજા અધ્યાયમાં જે આપણે શીખ્યા હતા કે આપણે આ શરીર નથી, તો પછી આપણે કોણ છીએ? આત્મા. જી. તો આજે આત્માનું જ્ઞાન આપ્યું હતું ભગવાને. આ થયું ગુહ્ય જ્ઞાન. પછી બીજું જ્ઞાન હતું જે 7મા અધ્યાયમાં ભગવાને આપ્યું છે, ગુહ્યતર જ્ઞાન. કે ભગવાને કીધું હતું કે મારી પરા અને અપરા એવી 2 શક્તિઓ છે. તો આપણે જીવ જે છે એ ભગવાનની જ શક્તિ છીએ, તો પરાશક્તિ કહેવાય જીવને. તો આ જે જ્ઞાન હતું કે ભગવાન છે અને જીવો જે છે આપણે બધા જે છીએ એ ભગવાનના અંશ છીએ. ભગવાન વિભુ છે અને આપણે એમના જ અંશ છીએ. તો આ હતું ગુહ્યતર જ્ઞાન. અને હવે આ અધ્યાયમાં ભગવાન આપવા જઈ રહ્યા છે જે ગુહ્યતમ જ્ઞાન છે. તો ગુહ્યતમ જ્ઞાન એ ખૂબ જ કોન્ફિડેન્શિયલ જે નોલેજ છે એ ભગવાન આપવા જઈ રહ્યા છે. કયું છે? તો અનન્ય ભક્તિ. ભક્તિ પણ કેવી? તો અનન્ય. અનન્ય ભક્તિનો મતલબ આપણે જોઈ ગયા છીએ. અનન્ય ભક્તિ એટલે હરે કૃષ્ણ. કેવી ભક્તિ? અનન્ય ભક્તિ એટલે કોની ભક્તિ કરવાની? કૃષ્ણ ભક્તિ. કેવળ અને કેવળ કૃષ્ણ, બીજું કોઈ નહીં. અનન્ય એટલે કે બીજું અન્ય કોઈ જ નહીં, કેવળ કૃષ્ણ. તો એવી અનન્ય ભક્તિ નું જે જ્ઞાન ભગવાન આપે છે આ છે ગુહ્યતમ જ્ઞાન. તો ભગવદ્ ગીતામાં આ 3 ગુપ્ત સત્ય છે. તો હવે બીજા શ્લોકમાં ભગવાન શું કહી રહ્યા છે કે રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ
પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમવ્યયમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. આ જ્ઞાન જે ભગવાન આપી રહ્યા છે કેવું છે, તો વિદ્યાઓનો રાજા એને કહેવામાં આવે છે, એટલે કે રાજ વિદ્યા ભગવાન આ શબ્દ વાપરે છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, કે એટલું ગુહ્ય છે આ જ્ઞાન. એટલે જ આપણે જોયું ને કે આજે આખી ભગવદ ગીતા જો આપણે શીખી જઈએ તો એમાંથી સાર શું છે, તો ભક્તિ, ભગવાનની ભક્તિને સેવા કરવી. તો આ જે ભક્તિ યોગના જે ચેપ્ટર છે આપણે જોયા કે અધ્યાય 7 થી લઈને 12 સુધી જે ભક્તિ યોગ ઉપરના અધ્યાયો છે. તો આ બધા અધ્યાય ભગવાનની વચમાં કેમ મૂક્યા છે આપણે જોયું ને. પહેલા પણ આપી શકતા હતા, આખી ભગવદ ગીતાનો સાર જ જો ભક્તિ છે તો પહેલા પણ આપી શકતા હતા, પણ ભગવાને આ ખૂબ જ કોન્ફિડેન્શિયલ નોલેજ છે. તો અહીંયા જો 9મા અધ્યાય સુધી કોઈ પહોંચે, હવે ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ આપણી પાસે એવા હોય છે કે પહેલા અધ્યાય સુધી આવે, બીજા અધ્યાય સુધી અને ત્રીજા અધ્યાય સુધી, વધુમાં વધુ 4-5 અધ્યાય સુધી આવે ને પછી કન્ટિન્યુ કરતા નથી જનરલી. તો પછી 9મા અધ્યાય સુધી આવે તો ખબર પડે કે ગુહ્યતમ જ્ઞાન કયું છે, ભગવાન પોતે જણાવે છે. તો આ જે ભક્તિનું જ્ઞાન જે ભગવાન આપી રહ્યા છે ને, તો કેવું છે, તો બધા રહસ્યોમાં સૌથી ગુહ્ય જ્ઞાન છે. તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. તો અહીંયા ભગવાન વાત કરી રહ્યા છે કે જે ગુહ્ય જ્ઞાન કયું છે, તો આત્માનો જે આપણને પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. પછી આત્મા સાથે પરમાત્માનો સંબંધ જો આપણને ખબર હોય તો પછી આપણે શું કરીએ, ધર્મની પૂર્ણતા કોને કહેવાય, તો ભગવાનની જે આપણે ભક્તિમય સેવા કરીએ છીએ. તો આવું જે જ્ઞાન છે કેવું છે, તો અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. હવે બીજા ઘણા બધા માર્ગો ભગવાને ભગવદ ગીતામાં આપ્યા છે, કર્મયોગ આપ્યું, પછી અષ્ટાંગ યોગ આપ્યું, જે નથી કરવાનો એ પણ ભગવાને બધું નોલેજ આપ્યું છે કે અષ્ટાંગ યોગ તો હમણાં આપણા માટે પોસિબલ નથી કલયુગમાં. તો બધું જ્ઞાન ભગવાન ભગવદ ગીતામાં આપે છે, પણ પછી ભગવાન પોતાનું કન્ક્લુઝન આપે છે 6થા અધ્યાયના જે 6.47 શ્લોક હતું એમાં જ ભગવાને પોતાનું કન્ક્લુઝન આપી દીધું હતું કે યોગીઓમાં શ્રેષ્ઠ યોગી કયું છે, તો યોગી નામ અપી સર્વેશામ. તો જે યોગી, યોગીઓમાં શ્રેષ્ઠ કયું કહેવાય, તો જે ભક્તિમય સેવા કરે છે એ ભગવાન ને પ્રિય છે ને શ્રેષ્ઠ યોગી છે. તો ભક્તિ યોગ જે છે ને એ કેવું છે, તો ભગવાન કહે છે કે આચરવામાં પણ સુખદ છે. હવે બીજા જે છે એ ખૂબ કઠિન છે, એ આચરવામાં આપણને ખૂબ પ્રયત્ન કરવા પડે, પછી એમાં પણ સફળતા મળે નહીં મળે, એમાં પણ ભટકી જવાના તો 100% ચાન્સીસ છે. પણ આ જે ભક્તિ યોગ છે એ કેવું છે, તો એ આચરવામાં પણ સુખદ છે. તો ભગવદ ગીતાને અહીં શા માટે રાજવિદ્યા કહેવામાં આવે છે, તો આપણે હમણાં જોયું ને કે આ જે જ્ઞાન છે કેવું છે, તો બધા વિદ્યાઓનો રાજા છે, એટલે અહીંયા ભગવાન રાજવિદ્યા કહીને બોલાવે છે. અશ્રદ્ધા ના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતો નથી એ તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. તો ભક્તિમાં શ્રદ્ધા નથી હોતી. ઘણા એવા લોકો હોય છે કે ભક્તિમય સેવા શું કામ કરવાની, તમે ભગવદ ગીતા શીખડાવો છો, ઇસ્કોનમાં તો કહો છો કે ભક્તિમય સેવા કરવાની, ભક્તિમય સેવા કરવાની. ક્યાં લખેલું છે ભગવદ ગીતામાં, ક્યાં બતાવેલું છે? તો આ 9મા અધ્યાયમાં આપણે વાંચીએ, જયારે પ્રભુપાદજીના ભાવાર્થ વાંચીએ, આપણે ભગવદ ગીતાનો શાસ્ત્રોનું જયારે આપણે પઠન કરીએ તો આપણને ખબર પડે કે ભગવાન પોતે જ કહે છે. હવે આ અધ્યાયમાં પણ ભગવાન જે કહેવાના છે કે મને નમસ્કાર કર, મારી પૂજા કર, ભગવાન પોતે કહે છે આપણને. ત્રીજા અધ્યાયમાં પણ આપણે જોયું હતું કે ભગવાને કીધું હતું કે જે મને ભોગ જે નથી ધરાવતા અને યજ્ઞ કર્યા વિના જે ખાય છે તે શું કરે છે, તે પાપ ખાય છે, ભગવાને કીધું હતું ને. તો અહીંયા ભગવાન ફરીથી કહી રહ્યા છે કે ભક્તિમાં જે શ્રદ્ધા નથી ધરાવતા તો એ લોકોનું શું છે, તો ભૌતિક જગતમાં પછી ફરીથી જન્મ મરણ, પુનરપી જન્મ પુનરપી મૃત્યુ. તો આ ચક્રમાં એ ફસાયા કરે છે. આ સમગ્ર જગત મારા વડી, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. તો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે આ જે આખું જગત છે ને, એટલે કે ભૌતિક જગત, તો મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. એટલે કે જે આપણે જોયું હતું કે મહાવિષ્ણુથી કેવી રીતે બ્રહ્માંડની સર્જન જે છે બ્રહ્માંડનું, એમના પ્રત્યેક રોમકૂપોથી બધા બ્રહ્માંડો જે છે પ્રકટ થાય છે. તો આવી રીતે ભગવાન કહે છે કે બધા જીવો જે છે ભગવાનમાં નથી, પરંતુ હું તેમનામાં નથી. હવે પહેલા તો ભગવાને કીધું કે હું પ્રત્યેક જીવમાં રહું છું. તો આપણે જોયું હતું ને કે કેવી રીતે પ્રત્યેક જીવમાં ભગવાન વિરાજે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, પરમાત્મા રૂપે.
પરમાત્મા સ્વરૂપે શંખ ચક્ર ગદા પદ્મ ચતુર્ભુજ સ્વરૂપે પરમાત્મા સ્વરૂપે આપણે જોયું હતું કે 84 લાખ યોનિઓના જેટલા પણ જીવો છે તો બધાના હૃદયમાં ભગવાન વિરાજે છે. અને અહીંયા હવે કહી રહ્યા છે કે હું તેમનામાં નથી, જીવોમાં નથી. તો કેવી રીતે એને સમજવાનું? કેવી રીતે નથી આપનામાં? હરે કૃષ્ણ. તેમના ઓરિજિનલ રૂપમાં તે ક્યાં વિરાજે છે? ગોલોક ભવન. ગોલોક વૃંદાવનમાં, ગોલોકચારમાં આપણે જોયું હતું ને કે જે એમનું ધામ છે ગોલોક ધામ, એમનું પ્રિય ધામ છે. તો ઓરિજિનલ રૂપમાં તો ભગવાન પોતે ત્યાં જ વિરાજે છે. પછી બાકી બધા એમના વિસ્તાર છે. અને જે કારણોદક્ષાઈ વિષ્ણુ પણ છે તો એ બધા એમના વિસ્તાર કહેવાય. તો એવી રીતે ભગવાન કહે છે કે બધા જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. એટલે ઓરિજિનલ રૂપમાં એ આપણામાં નથી. અંશ રૂપે છે, વિસ્તાર રૂપે છે બધા જીવોમાં, પણ ઓરિજિનલ રૂપમાં તો કેવલ એ પોતાના ધામમાં જ વિરાજે છે. હમણાં જ આપણે જોયું કે કેવી રીતે બધા જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી. કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્તોત્ર છું. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે પોતે પાલન કરતા છે બધા જેટલા પણ જીવો છે આ ભૌતિક જગતમાં. તો બધા 84 કે 84 લાખ યોનિઓ છે, બધાના પાલન કરતા કોણ છે? તો કૃષ્ણ પોતે છે. તો અને સર્વત્ર વ્યાપ્ત છે. આપણે જોયું હતું ને કે ચર અચર બધામાં ભગવાન જે છે પરમાત્મા સ્વરૂપે વિરાજે છે. તો પણ ભગવાન કહે છે કે હું આ જગતનો અંશ નથી. આપણે બધા જે છીએ, આપણે જોયું હતું ને કે ભૌતિક પ્રકૃતિ અને ભૌતિક પ્રકૃતિમાં જે કંઈ પણ જીવો છે આપણે પરાશક્તિ છીએ. જીવ જે છે ભગવાનની, અને જે ભૌતિક પ્રકૃતિ છે એ અપરાશક્તિ છે. આવી ભગવાનને કીધું હતું ને કે 2 શક્તિઓ છે મારી. તો આપણે જે છીએ એ ભગવાનના અંશ છીએ. તો અંશનું કામ શું હોય છે? તો સ્વામીની સેવા કરવાની. ભગવાન સર્વના સ્વામી છે. તો સ્વામીની શક્તિ, ભગવાન શક્તિમાન છે અને આપણે એમની શક્તિઓ છે. તો શક્તિનું કામ છે કે શક્તિમાનની સેવા કરવાની. તો એવી રીતે ભગવાન કહે છે કે હું જ બધા સર્જનનો મૂળ છું. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. તો પવન જે છે તો હંમેશા સ્થિત જ હોય છે, આપણને દેખાતું નથી, પણ પવન જે છે હંમેશા આ ચારે બાજુ સ્થિત રહે છે. તો એવી જ રીતે ભગવાન કહે છે કે જેટલા પણ અહીંયા જીવ માત્ર છે, બધા પ્રાણીઓ છે, એ બધા જે છે કે મારામાં રહેલા છે, એટલે કે ભગવાનમાં રહેલા છે. હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. તો અહીંયા ભગવાન જણાવે છે કે જ્યારે એક કલ્પ એટલે કે બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે? 430 કરોડ વર્ષ બ્રહ્માજીનું એટલું આયુષ્ય છે. તો જ્યારે બ્રહ્માજીનો સમય જે છે, આયુષ્ય પૂરો થાય છે, કલ્પનો અંત થાય છે, ત્યારે શું થાય છે? તો બધી જે ભૌતિક પ્રકૃતિ છે એ ભગવાનની અંદર સમાવી જાય છે. અને જ્યારે ફરીથી બીજા કલ્પની શરૂઆત કરવાની હોય છે ત્યારે ફરીથી એ પ્રકટ થાય છે. આપણે જોયું હતું ને કે કારણોદક્ષાઈ વિષ્ણુ તો મહાવિષ્ણુ એ જ્યારે શ્વાસ લે છે ત્યારે બધા મહાપ્રલય કહેવાય એની. તો બધા જે છે બ્રહ્માંડો બ્રહ્માજી સહિત, ગર્ભોદક્ષાઈ વિષ્ણુ સહિત મહાવિષ્ણુમાં સમાવિષ્ટ થઈ જાય છે. પછી જ્યારે એ ઉચ્છ્વાસ કરે છે તો બધા બ્રહ્માંડો પ્રકટ થાય છે. પછી એમાં ગર્ભોદક્ષાઈ વિષ્ણુ પ્રવેશે છે, એમનાથી બ્રહ્માજી ઉત્પન્ન થાય જે 14 લોકની રચના કરે. અને પછી જ્યારે બ્રહ્માજીની રાત્રિ થાય છે ત્યારે બધા જ જીવ માત્ર જે છે ને એ ગર્ભોદક્ષાઈ વિષ્ણુમાં અવ્યક્ત સ્વરૂપમાં જાય છે. તો ભગવાન જે છે બધાને આશ્રય આપે છે. જ્યારે મિની પ્રલય હોય અથવા તો મહાપ્રલય હોય તો બધા જીવો ક્યાં જાય છે? તો ભગવાન એમને આશ્રય આપે છે, ભગવાન એમને ઉત્પન્ન કરે છે અને આશ્રય પણ ભગવાન પોતે જ આપે છે. સંપૂર્ણ દૃશ્ય જગત મારે આધીન છે, તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રકટ થયા કરે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થઈ જાય છે. તો આખો જે જગત છે એ કેવી રીતે દ્રશ્ય થાય છે અને કેવી રીતે અદૃશ્ય થાય છે એ ભગવાન અહીંયા બતાવી રહ્યા છે. તો ભગવાનની ઈચ્છા વગર તો એક પાંદડું પણ હાલી શકતો નથી. તો આ જે આખું બ્રહ્માંડ છે એ ભગવાનની જ્યારે ઈચ્છા થાય છે ત્યારે એ એમને પ્રકટ કરે છે અને જ્યારે એમની ઈચ્છાથી જે બધું વિનાશ પામે છે. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી.
હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. તો ભગવાનને કોઈ પણ કર્મો બાંધી શકતા નથી. ભગવાનના ત્રિગુણી માયાથી પાર છે. આપણે જોયું હતું ને કે ભગવાન ગુણાતીત છે અને ગુણાધીશ પણ છે. કૃષ્ણ જ કેવલ એવા છે જે ગુણાધીશ છે, એટલે કે ગુણોના સ્વામી. જે ત્રિગુણી માયા છે, આપણે બધા જીવ માત્ર છે ત્રિગુણી માયાની અંડરમાં આવી છે ને એના પ્રભાવમાં જ આપણે હોઈએ છીએ. તો આપણને એ માયા બાંધે છે, પરંતુ કૃષ્ણને બાંધી શકતી નથી. કારણ કે આ જે માયા છે એના સ્વામી કોણ છે? તો કૃષ્ણ પોતે છે. અહીંયા ભગવાન પોતે જણાવી રહ્યા છે, જો મયાધ્યક્ષેણ પ્રકૃતિ સ્તુયતે સચરાચરમ હેતુના નેન કૌંતેય જગદ પરિવર્તતે. કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને આ સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. તો ભગવાન પોતે કહી રહ્યા છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. પ્રકૃતિ જે છે ભૌતિક પ્રકૃતિ છે, તો કોની અધ્યક્ષતામાં કામ કરે છે? કોની અંડર કામ કરે છે? તો કૃષ્ણના અંડરમાં કામ કરે છે. કૃષ્ણ એના સ્વામી છે. આપણે એક ઉદાહરણ પણ જોયું હતું ને કે આપણે કેવી રીતે માયાદેવી જો આપણને હેરાન કરતા, આપણે પોતે એનાથી ક્યારે પણ પાર પડી શકતા નથી. પણ જો આપણે કૃષ્ણના શરણે જઈએ તો પછી કૃષ્ણ કે માયા ગેટ ડાઉન, આ મારો ભક્ત છે, એને તું હેરાન નહીં કરતી. તો શું કૃષ્ણ માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે માયાના પ્રભાવ હેઠળ આવે છે? હવે ઘણા બધા એવા લોકો હોય ને, એમને એમ થાય કે કૃષ્ણ જયારે અહીંયા આવે છે ત્યારે કેટલા હેરાન થઈ જાય છે, માયા તો એમને પણ નથી છોડતી. ઘણા લોકો કે હા, રામ અવતારમાં આવ્યા, કેટલું દુઃખ એમને, એમની પત્નીથી વિરહ થઈ જાય છે, વનવાસ ભોગવવું પડે છે. તો શું એવું છે? માયાના પ્રભાવમાં આવી જાય છે ભગવાન પણ જયારે અહીંયા માનવ રૂપમાં આવે છે ત્યારે? હરે કૃષ્ણ. તમને બધાને શું લાગે છે કે જયારે અહીંયા કૃષ્ણ આવે છે માનવ રૂપમાં, બધી લીલાઓ કરે છે, તો પછી માયાનો પ્રભાવ કૃષ્ણ ઉપર પડે અથવા તો રામ ઉપર પણ પડે છે? હા, પડે છે. હા. ઓકે, નિરાલી માતાજી હા કહે છે. પછી બીજા બધાને શું લાગે છે? તમે પોતાનો ઓપિનિયન શેર કરી શકો છો. હેતલ માતાજી, દિશા માતાજી. ના ના, નથી પડતો. ઈલા સોની. જી ખૂબ ખૂબ ધન્યવાદ ઈલા માતાજી. ના માતાજી, નથી પડતો. જી ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. તો ભગવાન જયારે અહીંયા આવે છે ને, ઘણા લોકો એમ કે કૃષ્ણ રૂપમાં આવ્યા, કેટલો દુઃખ એમને. એમનું તો જન્મ જેલમાં થયું, પછી મામા મળ્યા તો કેવા કંસ જેવા નાના હતા ત્યારથી એમને મારવા માટે કન્ટિન્યુ અસુરો મોકલે, પૂતનાને મોકલી, પછી કેટલા બધા અસુરો મોકલ્યા. કૃષ્ણનો તો જન્મ જ થયું ત્યારથી માંડીને એને દુઃખ જ દુઃખ, કેટલો એને હેરાનગતિ થઈ, આવી રીતે વિચારે છે. પણ આ હકીકતમાં જયારે ભગવાન અહીંયા આવે છે ને, તો આ બધી જે છે ભગવાનની લીલાઓ છે. ભગવાનને માયા ક્યારે પણ, હમણાં જ આપણે જોયું ને, સ્વાતિ માતાજી કહે છે ના, જે માયાના સ્વામી હોય તેને માયા કરી નથી. ખૂબ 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 ધન્યવાદ સ્વાતિ માતાજી. તો હમણાં જ ભગવાને કીધું કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, પ્રકૃતિના એ સ્વામી છે, તો પ્રકૃતિ એમને હેરાન ન કરી શકે. તો ભગવાન જયારે અહીંયા આવે છે, દાખલો પણ આપણે લીધો હતો કે જો પ્રધાનમંત્રી છે તો જેલમાં આવે સર્વે કરવા માટે, પ્રધાનમંત્રી શું કે જેલ અને બીજા બધા લોકો જે છે ને, એટલે કે નાસ્તિકો સાથે આપણે સરખાવી શકીએ. નાસ્તિકો હોય તો કેવા હોય? હરે કૃષ્ણ. કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. હરે કૃષ્ણ. યસ જિગ્નેશ પ્રભુજી. હરે કૃષ્ણ. તો ભગવાન જયારે અહીંયા આવે છે તો એક દાખલો આપણે લીધો હતો કે હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી, તમે હેન્ડ રેઝ કર્યો છે. નથિંગ માતાજી, પોકેટમાંથી થઈ ગયું. ઓકે, વોઇસ ક્લિયર છે ને મારું? યસ માતાજી. ઓકે, ધન્યવાદ. તો ભગવાન જયારે અહીંયા આવે છે તો પ્રધાનમંત્રી જો હોય તો બીજા બધા એમ સમજે કે, જેને ખબર ન હોય, જેલમાં જે કેદીઓ છે એમને જો ખબર ન હોય કે પ્રધાનમંત્રી છે તો એ શું વિચારે? જો એને પણ કેટલા આપણી જેમ જ આ પણ કઈ કરીને આવ્યો છે, એને પણ કઈ તો બી એવા કર્મો કર્યા છે કે એને પણ જેલની સજા મળી છે એવું વિચારે. પણ હકીકતમાં તો પ્રધાનમંત્રી ત્યાં આવે છે
તો એ સર્વે કરે છે, પછી જેલરને પૂછે કે અહીંયા કોઈ એવું છે સુધરે એવું કોઈ લાગે છે? પછી જો જેલર કે હા આ 2 જણા છે સુધરે એવા છે, તો પછી એમની સજા ઓછી કરાવી નાખી. તો સેમ વે કૃષ્ણ જ્યારે આવે છે અહીંયા માનવ રૂપમાં, તો પછી માયાદેવીને પૂછે અહીંયા કોઈ સુધરે એવું છે? તો પછી માયાદેવી કે હા આટલા બધા લોકો છે જે મને સમજવા માટે, મને જાણવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. અહીંયા 14 જણા છે જે મારા વિશે જ્ઞાન લેવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો પછી કૃષ્ણ જે છે એ આપણી ઉપર દયા કરે અને આપણે જે છે એ ભગવાનની કૃપાથી આપણે અહીંયાથી તરી શકીએ. કારણ કે માયાને, ભગવાનની જે ત્રિગુણી માયા છે, ભગવાને પોતે કીધું હતું ને કે એને તરવી ખૂબ જ દુષ્કર છે ભગવાનની માયાને. તો દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામ એવ યે પ્રપદ્યન્તે માયા મેતા તરંતિ. તે ભગવાને પોતે કીધું હતું કે આજે મારી ત્રિગુણી માયા છે એને પાર કરવું તો ખૂબ જ દુષ્કર છે, પણ રસ્તો પણ પોતે જ આપ્યું હતું. એક જ રસ્તો છે કે મામ એવ યે પ્રપદ્યન્તે, કે જે મારા મને શરણાગત થાય છે, મારા શરણે આવે છે, તે જ આ માયાને તરી શકે છે. તો પછી કૃષ્ણ જ્યારે અહીંયા આવે છે તો એમને આ માયા જે છે એ કઈ પણ અસર કરી શકતી નથી. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. તો મૂર્ખ લોકો જે છે ને એ શું માને છે કે કૃષ્ણ તો કેવળ એક પુરુષ છે, પુરુષ રૂપે અહીંયા આવ્યા છે, તો કઈ નહીં કે એ ભગવાન તરીકે એમને ન માને. હવે જો ભગવદ ગીતાનું જે જ્ઞાન છે તો અર્જુનજીના સાથે સાથે કેટલા લોકો લીધું હતું કે એટ અ ટાઈમ જયારે અર્જુનજી લઈ રહ્યા હતા ત્યારે સંજયજી પણ વેદવ્યાસજીના કૃપાથી જોઈ શકતા હતા ને. સંજયજી જોઈ રહ્યા હતા, પછી ધૃતરાષ્ટ્રજીને પણ બતાવી રહ્યા હતા કન્ટિન્યુ. તો જે જ્ઞાન એમને મળી રહ્યું હતું ત્યાંથી. પણ ધૃતરાષ્ટ્રની લાઈફમાં કઈ ચેન્જ આવ્યું? કારણ કે આપણે જોયું હતું ને કે જ્યાં સુધી આપણે ભગવાનને શરણાગત ન થઈએ ત્યાં સુધી ભગવદ ગીતાને આપણે સમજી ન શકીએ. અને ત્યાં સુધી આપણે ભગવાને પોતે કહ્યું હતું ને કે મૂર્ખોની સામે પોતાને પ્રકટ કરતો નથી. તો આવા લોકો જે છે તો ભગવાન કહે છે કે એ મારી પ્રકૃતિને, મારી દિવ્ય પ્રકૃતિને નથી જાણી શકતા. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. હરે કૃષ્ણ. મારી સ્ક્રીન જે છે વિઝિબલ છે બધાને? દેખાય છે. દેખાય છે. તમે તમારું નેટવર્ક ચેક કરજો માતાજી. તો આવી રીતે જે મોહગ્રસ્ત થયેલા છે, એટલે કે જે આસુરો છે, આસુરી પ્રવૃત્તિ જે ધરાવે છે અથવા તો નાસ્તિક વિચારો, કૃષ્ણમાં માને જ નહીં, તો આવા જે લોકો છે ને તો એ ભગવાન કહે છે કે એમની માટે મુક્તિની આશા માટે જે કંઈ પણ કરે છે એ બધું જ વેસ્ટ છે. એ મુક્તિ માટે જે કંઈ પણ કર્યું, સકામ કર્મો કર્યા, ખૂબ સારા કર્મો કર્યા, ખૂબ પુણ્ય કર્મો કર્યા, તો એનાથી શું થશે? ઉચ્ચતર ગ્રહોમાં આપણને જે છે કે ઉચ્ચતર ગ્રહોમાં ભોગવી શકીએ, ત્યાં જ જન્મ મળે છે. પણ પછી શું થાય? તો આગળ આપણે આ જ અધ્યાયમાં ભગવાન પોતે કહેવાના છે કે ક્ષીણે પુણ્યે મર્ત્ય લોક વિશંતિ. તો શું થાય કે પુણ્ય તમારા ખતમ થઈ ગયા તો ફરીથી તમને અહીંયા પૃથ્વી લોક ઉપર આવવું પડે. અને જ્ઞાન સંવર્ધન એટલે કે ખૂબ જ્ઞાન જો તમે પ્રાપ્ત કરી લીધું તો બધું જ વ્યર્થ છે. જો તમે કૃષ્ણને નથી જાણતા, જે કંઈ પણ તમે જ્ઞાન લીધું છે, વેદોનો અભ્યાસ કર્યો હોય અથવા તો તમે શ્રુતિ સ્મૃતિ જે કંઈ પણ અધ્યયન કર્યું હોય, ઉપનિષદો અને બધું જ તમે જો અધ્યયન કર્યું હોય, પણ જો તમને ખબર નથી કે કૃષ્ણ કોણ છે, ભગવાન કોણ છે, એ જ જો તમને નથી ખબર, તો પછી એ બધું શું છે? તો વ્યર્થ છે. હવે અહીંયા પણ આપણે જોયું કે આ જે અધ્યાય છે તો ભગવાને કહ્યું ને કે રાજવિદ્યા છે, રાજવિદ્યા છે. અને ભૌતિક જગતનું જે આપણે જ્ઞાન લઈએ છીએ એમાં આપણે જે સૌથી ઇમ્પોર્ટન્ટ આત્મા વિશેનું જ્ઞાન છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે ભગવાન સાથેનો આપણો સંબંધ છે, આ જે જ્ઞાન છે જે આપણે આમ જન્મ મૃત્યુના ચક્રથી છોડાવી શકીએ, એના વિશે આ ભૌતિક જગતમાં ક્યાંય પણ આપણને કોઈ પણ નોલેજ આપવામાં આવતું નથી. હવે એટલી બધી યુનિવર્સિટી છે કે હા, એન્જિનિયર બનવા માટે અલગ અલગ યુનિવર્સિટી છે, તમને જે કંઈ પણ બનવું હોય એના માટે ભૌતિક જગતમાં ખૂબ વ્યવસ્થા છે, પણ આ જે સૌથી ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે એ આપણને ક્યાંય પણ આપવામાં આવતું નથી. તો આ જે રાજવિદ્યા છે એ કેવું છે? ભૌતિક જગતનું જે જ્ઞાન લઈએ આપણે, એક તો આ જગત, આ જન્મ આપણું પૂરું થયું તો એ જ્ઞાન અહીંયા જ પૂરું થઈ ગયું. પછી નેક્સ્ટ જન્મમાં એ તો કેરી ફોરવર્ડ થતું નથી. અહીંયા આપણે જે કંઈ પણ કરી રહ્યા છીએ, ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છીએ, તો એના થ્રુ આપણે શું કરીએ છીએ અહીંયા કે ભક્તિ, બુદ્ધિ યોગથી ભગવાનને જાણવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો બુદ્ધિ યોગથી આપણે ભગવાનને અહીંયા સેવીએ છીએ.
તો પછી માળા જપ કરીએ અથવા તો ભગવદ્ ગીતાના ક્લાસ કરીએ, ભગવદ્ ગીતાનું વાંચન કરીએ, ભાગવતમનું વાંચન શ્રવણ કરીએ, તો આ બધું જે છે એ આપણું કેરી ફોરવર્ડ થવાનું છે, એ આપણે હંમેશા માટે કામ આવવાનું છે. આ ભૌતિક જગતનું જ્ઞાન કેવું છે કે તમે જે કંઈ પણ જ્ઞાન લીધું તો પોતે જ જે સંશોધન કરે અને પછી નેક્સ્ટ ટાઈમમાં થોડાક સમય પછી કહી દે, પોતે સાયન્ટિસ્ટ જે છે ને એ કહી દે કે ના, એ જે અમે બતાવ્યું એ ખોટું હતું અને હવે આવું છે. હવે આપણને શું શીખડાવવામાં આવે છે કે ડાર્વિનની ઉત્ક્રાંતિવાદ જે થિયરી છે એ શીખડાવવામાં આવે. તો આપણે બધા ક્યાંથી આવ્યા? તો કે વાંદરાઓથી આવ્યા છીએ. બધા મનુષ્યો છે તો એમની ઉત્પત્તિ કેમ થઈ? તો વાંદરાથી ધીરે ધીરે ઇવોલ્યુશન થયું અને એ ઉત્ક્રાંતિ થઈ થઈને શું થયું? તો પછી માનવ બની ગયા. તો હવે જો એવું હોય તો હમણાં કેમ આપણે કોઈ વાંદરાને જોઈ નથી શકતા કે કોઈ પણ વાંદરો હવે મનુષ્ય બની રહ્યું છે એવું આપણે કેમ નથી જોઈ શકતા? તો આપણે બધા જે છીએ, આપણા બધાના જે છે પૂર્વજ કોણ છે? આપણે બધા ઋષિ મુનિઓની સંતાનો છીએ. આપણે વાંદરાઓથી નથી આવ્યા. તો એવું જે છે ભૌતિક જ્ઞાન છે કે કાંઈ પૃથ્વીની સર્જન કેવી રીતે થયું, પૃથ્વીમાં કેવી રીતે જીવોની ઉત્પત્તિ થઈ. તો શું કહેવામાં આવે છે આપણને મોડર્ન સાયન્સમાં? શું શીખવવામાં આવે કે બિગ બેંગ થિયરી, કે ખૂબ મોટો આવો ધમાકો થયો અને આ સર્જન થઈ ગયું. હવે ક્યારે પણ આપણે સાંભળ્યું છે કે ધમાકાથી કોઈ સર્જન થાય એવું? હવે આપણને કંઈક બનાવવું છે, કોઈ બિલ્ડિંગ બનાવવી છે, ધારો કે સ્કૂલ બિલ્ડિંગ બનાવવી છે, તો આપણે ત્યાં જઈને ધમાકો કરીએ છીએ. ધમાકા કરવાથી શું થાય છે? ધમાકો કરવાથી તો વિનાશ થાય છે, કોઈ સર્જન થતું નથી. તો આવી થિયરીઓ બધી આપણને મોડર્ન સાયન્સમાં શીખવવામાં આવે છે. પણ અહીંયા ભગવાન જે કહી રહ્યા છે કે આ રાજવિદ્યા રાજયોગ કેવું છે? આ જ્ઞાન તો પરમ ગુહ્ય જ્ઞાન છે. આ જ્ઞાનથી શું થશે? આપણે આ જન્મ મૃત્યુના ચક્રથી છૂટી જઈશું. તો ભગવાન કહી રહ્યા છે કે ભગવાનને જો જે પણ આસુરી છે, જે નાસ્તિક છે, તો એ લોકો કેટલું પણ પ્રયત્ન કરી લે કે હા ભૌતિક જગતમાં ખૂબ પ્રયત્ન કર્યો, ખૂબ સકામ કર્મો પણ કર્યા, સારા કર્મો પણ કર્યા, ખૂબ જ્ઞાન પણ જો પ્રાપ્ત કરી લીધું, તો શું થયું? એ બધું જ વ્યર્થ છે જો કૃષ્ણને નથી જાણતા. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. બ્રહ્માજી પણ કહે છે ને કે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો ભગવાન કહે છે કે ભગવાન કેવા છે? તો આદિ અને અવિનાશી છે. તો એ રીતે કોણ જાણી શકે ભગવાનને? તો જે મોહગ્રસ્ત થયેલા નથી અને આવા જે મહાત્મા પુરુષો છે જે દૈવી સંરક્ષણ હેઠળ હોય છે ને ભગવાનની જે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે. તો અહીંયા ભગવાન ફરીથી કહી રહ્યા છે કે ભક્તિમય સેવા, તો ભક્તિમય સેવાની વાત કરી રહ્યા છે. તો એ જ જે છે ભગવાનને જાણી શકે છે. આપણે જોયું હતું કે કૃષ્ણને કેવળ અને કેવળ ભક્તિથી જ આપણે જાણી શકીએ છીએ. તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે. આ જે પિક્ચર છે તો માધવેન્દ્રપુરીની ઘટના અહીંયા આપેલી છે. માધવેન્દ્રપુરી ભગવાનના ખૂબ ભક્ત હતા. એટલા ભક્ત હતા, ભક્તિમાં એટલા પરોવાઈ જાય છે કે ભિક્ષાટન માટે પણ નથી જતા. તો એક જગ્યાએ બેસીને ભગવાનના નામના જપ કરે અને ભિક્ષાટન માટે પણ નથી જતા. તો આવી રીતે કરતા કરતા 1, 2 અને 3 દિવસ જ્યારે થઈ જાય છે, પછી ભગવાનને લાગે છે કે અરે આ તો મારો ભક્ત ભૂખ્યો બેઠો છે, મારા નામનો જપ કરી રહ્યો છે. તો ભગવાન ત્યાં આવે છે, ગોવાળાના રૂપમાં આવે છે અને આવાજ દે છે કે બાબા, ઓ બાબા. પછી માધવેન્દ્રપુરી આંખો ખોલીને જોઈ તો એક બાળકને જોઈ તો પૂછે કે તમે કોણ છો? તો એ કે હું તો એક ગોવાળિયો છું. હું જોઈ રહ્યો છું 3 દિવસથી તમે એક જ જગ્યા ઉપર બેઠા છો, એક જ સ્થાન ઉપર છો, તમે કાંઈ ખાતા પીતા નથી અને તમે ભિક્ષાટન માટે પણ નથી જતા. તો એટલા માટે હું લો આ તમારા માટે એક દૂધ લઈ આવ્યો છું. તો પછી એ દૂધ જે છે આપે છે માધવેન્દ્રપુરીને. પછી માધવેન્દ્રપુરી ભગવાનને અર્પણ કરે અને પછી પ્રસાદ રૂપે પોતે ગ્રહણ કરે છે. એના પાછળ શું થાય કે માધવેન્દ્રપુરીને ઊંઘ આવી જાય છે. તો ભગવાનના ભક્ત છે માધવેન્દ્રપુરી. તો આપણી જે ઊંઘ હોય છે કેવી હોય છે? તો તમોગુણી ઊંઘ હોય છે. પણ ભગવાનના ભક્તોની ઊંઘ કેવી હોય છે? એ પણ દિવ્ય હોય છે. તો ઊંઘ આવે છે એમને, તો એમને સ્વપ્નમાં ને ભગવાન આવે છે. તો ભગવાન આવીને શું કહે છે? કૃષ્ણ આવીને શું કહે કે ઓલા ગોવર્ધન પર્વતની નીચે ને હું દટાયેલો છું, તો મને ખૂબ ત્યાં ગરમી થઈ રહી છે, તો મને બહાર કાઢ, ત્યાંથી બહાર કાઢ મને, તો મને ત્યાં ખૂબ સફોકેશન થઈ રહ્યું છે. તો ભગવાન આવીને એવું કહે છે. પછી માધવેન્દ્રપુરી જયારે આંખ ખોલે ત્યારે જોઈ તો એમને થાય કે હા કૃષ્ણે મને સ્વપ્નમાં આવીને કીધું છે. તે ગામના લોકોને ભેગા કરીને એ લોકો સામે કહે છે કે કૃષ્ણ આવી રીતે મારી સ્વપ્નમાં આવીને કીધું છે. પછી બધા ગામના જ લોકો
પેલા લોકો કેવા હતા કે તરત જ માની લે અને મદદ કરવા તૈયાર થઈ જાય. તો બધા ગામના લોકો ભેગા થાય છે, માધવેન્દ્રપુરીને બધા મળીને ત્યાં ગોવર્ધન પર્વતની નીચે પછી ખોદવાનું ચાલુ કરે. તો ત્યાંથી ને એક વિગ્રહ મળે છે, ખૂબ મોટા જે વિગ્રહ છે, આવે સુંદર મજાનો વિગ્રહ મળે છે. તો એ ભગવાન ના વિગ્રહ પોતે જે માધવેન્દ્રપુરીને સ્વપ્નમાં કીધું હતું, તો પોતે ત્યાંથી બહાર નીકળે છે. તો કોઈને ખ્યાલ છે આ કયા વિગ્રહ છે? હરે કૃષ્ણ. આ જે વિગ્રહ માધવેન્દ્રપુરીને મળે છે એ હમણાં કયા મંદિરમાં સ્થિત છે? કોઈને ખ્યાલ છે? તો આ જે શ્રીનાથજી જે છે ને, નાથદ્વારામાં હમણાં જે છે સ્થિત શ્રીનાથજીની જે વિગ્રહ છે, એ વિગ્રહની આ વાર્તા છે. તો માધવેન્દ્રપુરીને એવી રીતે આ વિગ્રહ મળ્યા હતા. તો વૃંદાવનના હતા આ વિગ્રહ, પણ કેવું થયું ને ભારતમાં કે ખૂબ જે મુગલો આવ્યા, મુગલોએ ખૂબ અહીંયા જે કહેવાય ને કે બધા મંદિરો ધ્વસ્ત કરી નાખ્યા. તો એવી રીતે ખૂબ હમલાઓ થયા છે ભારત ઉપર. તો વૃંદાવનના એવા ઘણા બધા વિગ્રહો છે જે અલગ અલગ પ્રાંતમાં હમણાં જોવા મળે. રાજસ્થાનમાં ઘણા બધા જે ભગવાનના વિગ્રહો છે વૃંદાવનના. તો પછી ત્યાંના જે પૂજારીઓ હતા ને, એ લોકોને એમ થયું કે એનું રક્ષણ કરવા માટે વિગ્રહનું, તો એ રાજસ્થાનના જે રાજાઓ હોય છે એમને ત્યાં એ સોંપી દે છે. તો હમણાં જે શ્રીનાથજી નાથદ્વારામાં જે આપણે દર્શન કરીએ છીએ, તો એ વિગ્રહ માધવેન્દ્રપુરીને મળ્યા. પછી ભગવાન તો કેવા છે કે બહાર આવ્યા એટલે લીલા કરે. તો ભગવાન પછી ફરીથી સ્વપ્નમાં આવે છે અને કહે છે કે મને ખૂબ ગરમી થઈ રહી છે, તું મારી માટે ને મલઈ ચંદન લઈ આવ. તો મલઈ ચંદન ક્યાં મળે? ઓડિશામાં, જગન્નાથપુરીની ત્યાં. તો કહે છે કે ત્યાંથી તું મારી માટે મલઈ ચંદન લઈ આવ. પછી એ જે વખતની ઘટના છે, એ વખતે તો કોઈ ટ્રાન્સપોર્ટેશન નહોતા કે બસ ટ્રેનમાં જઈને વૃંદાવનથી છે જગન્નાથપુરી જઈને લઈ આવે. તો પછી માધવેન્દ્રપુરી યાત્રા માટે નીકળી જાય છે. તો કહેવાય ને કે એ પગે પગે જ પોતાની યાત્રા માટે નીકળી જાય છે, કારણ કે કોઈ ટ્રાન્સપોર્ટેશનની ત્યારે વ્યવસ્થા નહોતી. પછી રસ્તામાં થાકી જાય છે માધવેન્દ્રપુરી, તો એક જગ્યા જાય છે તો ગોપીનાથનું મંદિર આવે છે. તો ગોપીનાથના મંદિરમાં જાય ત્યાં ભગવાનને ભોગ લગાવવામાં આવે છે. તો પહેલા કેવું હતું ગોપીનાથના મંદિરમાં કે ખુલ્લા જ રહેવા દે, અને એટલે કે કઈ પડદામાં ઢાંકીને ભોગ લગાવવામાં આવતું નહોતું. હમણાં એવું થઈ ગયું છે કે પડદામાં ભોગ ધરાવવામાં આવે છે. તો જયારે ભોગ ધરાવવામાં આવે છે તો માધવેન્દ્રપુરી જોઈએ છે તો એમાં એક ખીર હોય છે. તો ખીર જોઈને માધવેન્દ્રપુરીને એવું મનમાં વિચાર આવે છે કે કેટલો સુંદર પ્રસાદ છે ભગવાનનો, તો એ જો મને ગ્રહણ કરવા મળે તો. પણ પછી બીજી જ ક્ષણમાં માધવેન્દ્રપુરીને એમ થાય કે અરે આ શું, મને આવું કેવો વિચાર આવી ગયો. પછી ત્યાંથી માધવેન્દ્રપુરી ચાલ્યા જાય અને રાત્રિ થઈ જાય તો એક વૃક્ષની નીચે એ સૂઈ જાય છે. તો પછી ત્યાંના જે પૂજારી હોય છે ને, એમને ભગવાન જે છે ગોપીનાથ ત્યાંના, એ સ્વપ્નમાં આવે છે અને કહે છે કે ઉઠો ઉઠો પૂજારીજી ઉઠો. પછી પૂજારીજી ઉઠે છે તો સ્વપ્નમાં જ એમને કહે છે ભગવાન કે તું મારા મંદિરમાં આવ, અને મંદિરમાં નહીં, મારા વિગ્રહની પાછળ મેં એક ખીરનો પાત્ર જે છે સંતાડીને રાખ્યો છે, ચોરી લીધો છે. કારણ કે માધવેન્દ્રપુરી ત્યાં જો મંદિરની પાસે એક ઝાડ છે ને, એની નીચે માધવેન્દ્રપુરી છે, એમને એ પ્રસાદ તું લે ત્યાંથી અને એમને આપી દે. તો પછી પંડિતજી તો ગભરાઈ જાય અને ઉઠી ફટાફટ અને જાય છે મંદિરમાં. મંદિરમાં જઈને જોઈ તો સાચી જ ત્યાં વિગ્રહની પાછળથી એક પાત્ર મળે છે ખીરનું. તો પછી એ ઝાડ નીચે શોધવા નીકળે છે. પછી જોઈ માધવેન્દ્રપુરીને તો એમને ઉઠાડે કે તમે માધવેન્દ્રપુરી છો? તો એ કે હા. તો કે આ લો ખીર પ્રસાદ, તમારી માટે ભગવાને મોકલ્યું છે. ગોપીનાથજી મારા સ્વપ્નમાં આવ્યા હતા અને સ્વપ્નમાં આવીને કીધું તમારી ઈચ્છા હશે ને ખીર ખાવાની, એટલે ગોપીનાથજીએ તમારી માટે ચોરી કરી છે આ ખીર, લો ગ્રહણ કરો. તો પછી આજે માધવેન્દ્રપુરી છે એમને ખૂબ શરમ આવી જાય છે. એમને એમ થાય છે કે અરે મેં આ શું કર્યું. તો પછી એ ઘટનાની પાછળ માધવેન્દ્રપુરી ત્યાંથી જતા રહે છે, રાત્રે જ ત્યાંથી નીકળી જાય છે. તો આવા જે છે ભગવાનના ભક્તો કેવા હોય છે? તો ભગવાનના ભક્તો એવા હોય છે કે જે ભગવાનની અનન્ય ભક્તિમાં પરોવાયેલા હોય છે. તો આવી સુંદર મજાની જે છે માધવેન્દ્રપુરીની ઘટના આવે છે. મહામાયા અને યોગ માયા વચ્ચે શું તફાવત છે? હરે કૃષ્ણ. માયાના બે પ્રકાર આપણે પહેલા પણ વાત થઈ હતી. એક છે મહામાયા અને બીજી છે યોગ માયા. હરે કૃષ્ણ. તમને બધાને શું લાગે છે, શું ફરક છે આ બંનેમાં? નિરાલીજી, પાયલજી, પ્રિયંકા માતાજી, સોનલ માતાજી, અશ્વિની માતાજી, અનમ્યુટ કરીને તમે બધા બોલી શકો છો. ઈલા માતાજી,
હરે કૃષ્ણ. યોગ માયાથી ગુરુજી યોગ માયા નિદ્રા મૂકે ઓકે, એમનાથી. અને બીજી મહામાયા એ આપણે માતાજી સ્વરૂપે હશે ને, અચ્છા, જગતજનની રૂપે. ઓકે. તો તમને ખ્યાલ હશે તો મેં બીજા અધ્યાયમાં જ આપણી વાત થઈ હતી કે યોગ માયા ને મહામાયા શું છે. તો અર્જુનજી જે છે ભગવાનના ભક્ત છે, તો ભગવાન શું કરે એમને યોગ માયામાં મૂકે છે. આપણે બધા જે છીએ ને, બધા જે જીવો છીએ, તો આપણે બધાને મહામાયામાં આપણે બધા છીએ, અને ભગવાન જે છે ને પોતાના ભક્તોને યોગ માયામાં મૂકી દે છે. તો જ એમની સાથે લીલા કરી શકીએ. આપણે વાત થઈ હતી ને કે યશોદા મૈયાને યોગ માયામાં મૂકે છે. તો યશોદા મૈયાને ક્યારેય ખબર ન હોય કે મારો આ જે લાલો છે એક પરમ પુરુષ પરમેશ્વર કૃષ્ણ છે. એ તો જાય જયારે પણ આવી નટખટ લીલાઓ જયારે કરે છે શ્રી કૃષ્ણ, તો યશોદા મૈયા શું કરે, તો લકડી લઈને એમની પાછળ દોડે છે. અને જે અર્જુનજી જે છે એમને ખબર હોય છે, હવે 10મા અધ્યાયમાં પણ આપણે જોઈશું કે એમને ખબર હતી કે આ જે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, પણ તો પણ એ યોગ માયામાં મુકાયેલા છે. એટલા માટે એમને બધું વિષાદ થઈ રહ્યું છે, એને યુદ્ધ કરવા માટે જે ના પાડી દે છે. તો ભગવાન પોતાના ભક્તોને યોગ માયામાં મૂકે છે. આપણે જોયું હતું ને કે ભગવાનનો એક મિત્ર હોય છે, જયારે કંસને મારી દે છે ભગવાન, તો પછી એ મિત્ર શું કે એ મિત્ર કે કંસ ચાણૂરને મુષ્ટિને મારે છે એમાં કઈ મોટી વાત છે, તું મારી સાથે આવીને યુદ્ધ કર તો તને હું માનું. પછી ભગવાન જાય આખાડામાં યુદ્ધ કરે એમની સાથે. તો આ મિત્ર જે છે ને આમ ઉઠાવીને કૃષ્ણને પટકી દે. તો પછી કે જોયું ને મારામાં શક્તિ છે, કૃષ્ણમાં તો કાંઈ શક્તિ નથી. તો આવી રીતે ભગવાન જે છે ને પોતાના જે બાળ ગોપો છે, જે ગોપીઓ છે, એ બધાને યોગ માયામાં, જે પોતાના ભક્તો છે એ બધાને યોગ માયામાં મૂકે છે. તો કારણ કે એમની સાથે પછી લીલા કરી શકે. પછી અહીંયા જે 9.14 શ્લોક છે, અહીંયા ભગવાન શું જણાવી રહ્યા છે, તો સતતમ કીર્તયન્તો મામ યતંતશ્ચ દૃઢવ્રતઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દૃઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. તો અહીંયા ફરીથી નમસ્કાર કરવાની ભગવાન વાત કરે છે. તો નમસ્કાર કરવાની પાછળ ને એક સાયન્સ છે, ખૂબ મોટો સાયન્સ છે. તો શાસ્ત્રમાં પણ ખૂબ વર્ણન છે કે નમસ્કાર કરવાના કયા કયા ફાયદાઓ છે. તો એટલે આપણે જ્યારે આપણા વડીલો પણ છે તો એમને પુરુષોએ જરૂરથી સાષ્ટાંગ નમન કરવું જોઈએ. પછી આપણા જે ગુરુ મહારાજ હોય છે, ઇસ્કોન ટેમ્પલમાં પણ જયારે પણ આપણે જઈએ તો આપણે જોઈ શકીએ કે બધા જે પુરુષો હોય કેવી રીતે સાષ્ટાંગ નમન કરે છે, અને માતાજીઓ પાંચાંગ નમન કરે છે. તો અહીંયા ભગવાન કહે છે કે ભગવાનના ભક્તો કેવા હોય છે, તો જે ભગવાનને નિરંતર ભક્તિ ભાવે ભજે છે. સતતમ કીર્તયન્તો મામ, કે હવે ઘણા લોકોને એમ થાય કે તમે માળા કરવા માટે કહી રહ્યા છો, ક્યાં છે ભગવદ ગીતામાં ક્યાં લખેલું છે માળા કરો, એક માળા કરીએ, અથવા તો આચાર્યોએ તો મિનિમમ 16 રાઉન્ડ પ્રભુપાદજીએ કીધું છે કે મિનિમમ 16 રાઉન્ડ પર ડે કરવા જોઈએ. તો ક્યાં લખેલું છે માળા કરવાનું? તો ભગવાને તો કઈ કન્ડિશન મૂકી છે, જો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે સતતમ કીર્તયન્તો મામ, કે સતત ભગવાનનું જે કીર્તન છે એ સતત થવું જોઈએ, ભગવાનનું જે ચેન્ટિંગ છે એ સતત થવું જોઈએ. તો એવા તો આપણે કલયુગમાં છીએ, તો આપણે તો કલયુગના ખૂબ પતિત જીવો છે, તો એ તો આપણી માટે પોસિબલ નથી. એટલા માટે આચાર્યો આવે છે અને યુગ પ્રમાણે આપણા માટે કયું સારું કહેવાય, કેવી રીતે આપણે ભગવાનના ધામને યુગ પ્રમાણે પહોંચી શકીએ. તો આચાર્યો આપણને યુગ પ્રમાણે જે છે આપે છે કે કયા આચરણથી અને કયા બધા રૂલ્સ ફોલો કરવાથી, મંત્ર જાપ કરવાથી કેવી રીતે આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ. હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધિ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. તો ભગવાન કહી રહ્યા છે કે આ બ્રહ્માંડના માતા, પિતા અને પિતામહ પણ છે. હવે ભગવાનથી જ બધા આવે છે, તો ભગવાન આપણે માતા સમાન થયા અને પિતા સમાન બધાના પાલન કરતા છે. ભગવાન જ 84 લાખ યોનિઓના બધાને પાલે છે. આસ્તિક હોય અથવા તો નાસ્તિક પણ હોય તો એમને ભગવાન પાલે છે ને. એવું તો નથી કેતા કે આ નાસ્તિકો છે, ચલો એ લોકોને આજથી સૂર્યપ્રકાશ બંધ, ઓલા લોકો નાસ્તિકો છે, મારામાં તો માનતા જ નથી, બીજા લોકોમાં માને છે, બીજા દેવી દેવતાઓમાં માને છે, તો એમને હું વરસાદ નહીં આપું. એવું ભગવાન ક્યારે કરે છે? પક્ષપાત ક્યારે કરે છે ભગવાન ક્યારે પણ પક્ષપાત કરતા નથી. તો ભગવાન બધાના પિતા છે, પિતા સમાન બધાને પાલે છે અને આશ્રયદાતા છે. જયારે મિની પ્રલય થાય, મહાપ્રલય થાય ત્યારે બધા જીવો ક્યાં જાય? તો બધાને ભગવાન આશ્રય આપે છે. અને પિતામહ છું, તો પિતામહ છે કારણ કે આપણા પિતાના પિતાના પિતા આવી રીતે
ભગવાન જે છે તો એ આપણા પિતામાં થયા, દાદાજી સમાન થયા. તો હું જ્ઞાનનો વિષય છું. ભગવાનથી જ બધું જ્ઞાન જે છે આપણે જોયું હતું ને, તેને આદિ બ્રહ્માજીના હૃદયમાં જે જ્ઞાન આપે છે, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, શ્રીમદ ભાગવતમનો જે શ્લોક આવે છે શરૂઆતમાં જ પહેલા સ્કંદના પહેલા શ્લોકમાં કહેવામાં આવે છે ને કે શ્રી વ્યાસદેવજી કહે છે કે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? તો કૃષ્ણ જ પોતે જ્ઞાનનો સ્ત્રોત્ર છે. એ જ બ્રહ્માજીને જ્ઞાન આપે છે. અને ઓમકાર જે છે, ઓમકાર જ ભગવાન પોતે છે. પહેલા પણ ભગવાને કીધું હતું. તો હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. તો આ બધી જ વસ્તુઓ કૃષ્ણથી જ આવે છે. જે મનુષ્ય વેદાધ્યયન કરે છે તથા સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. હવે વેદો જો આપણે ભણીએ તો કોઈએ વેદોનું અધ્યયન કર્યું હોય તો એને ખબર હોય કે વેદોમાં છે ને ઘણા બધા અલગ અલગ ટાઈપના જે યજ્ઞ આપેલા છે અને અલગ અલગ ટાઈપની વિધિઓ આપેલી છે. કારણ કે વેદોમાં બધા માટે છે કે જે લોકો છે કે ખૂબ જે ભક્તિભાવથી ભગવાનનું સ્મરણ કરી શકે એમની માટે પણ વેદોમાં આપેલું છે. અને ઘણા લોકો એવા હોય છે ને કે જે સકામ કર્મમાં માને, અથવા ઘણા લોકો એવા હોય છે કે જે ખૂબ ખૂબ તમોગુણી હોય છે. તો એવા લોકો છે તો એ લોકો પણ કેવી રીતે ક્રમશઃ ધીરે ધીરે પોતાની પ્રગતિ કરીને અને પછી એ ભગવત પ્રાપ્તિ કરી શકીએ. તો એવા બધા જ ટાઈપના, એટલે કે બધા કેટેગરીના લોકો હોય છે ને, બધા એક જેવા હોય છે કે બધાને સતોગુણિત છે આવું ક્યારે થાય છે? બધા અલગ અલગ ગુણમાં અવસ્થિત હોય છે. તો અલગ અલગ પ્રકારના લોકો માટે વેદોમાં અલગ અલગ પ્રકારની વિધિ વિધાનો, યજ્ઞો આ બધું આપેલું છે. કારણ કે એનાથી શું કરી શકીએ? તો ધીરે ધીરે ખૂબ તમોગુણી છે તો તમોગુણથી ધીરે ધીરે રજોગુણ અને પછી સતોગુણમાં એ અવસ્થિત થઈ શકે. તો જેનાથી એને ભગવત પ્રાપ્તિ થઈ શકે. તો સોમરસનું પાન કરે એટલે કે એવા ઘણા બધા હવનો છે જે આપેલા છે. તો એ કરવાથી શું થાય? તો પછી ઉચ્ચતર જે લોક છે એમાં પ્રાપ્તિ થાય. હવે આપણે શું કરીએ કે જનરલી કોઈનું મૃત્યુ થઈ જાય તો આપણે એની આગળ લખીએ છીએ ને કે સ્વર્ગવાસી, એવી રીતે લખીએ છીએ. પણ સ્વર્ગવાસી હકીકતમાં તો સ્વર્ગલોક પણ છે. આપણે જોયું હતું કે ભગવાને કીધું હતું કે ભૌતિક જગતમાં ઉચ્ચતમ લોકથી લઈને નિમ્નતર લોક સુધી બધું શું છે? તો નશ્વર છે, બધું નાશ પામવાનું છે. તો આપણું ગોલ શું હોવું જોઈએ? તો ગોલોકવાસી જો આપણે થઈએ તો આપણે શાશ્વત ધામમાં ભગવાન ના જઈએ અને આપણે મૃત્યુ અને જન્મના ચક્રમાં નથી ફસાતા. તો પછી ઉચ્ચતર લોકમાં જન્મ મળી ગયું તો શું થશે? તો તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈને પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવ જેવો આનંદ ભોગવે છે. તો ઉચ્ચતર ગ્રહોમાં શું છે? તો ત્યાં જે છે આપણી ઇન્દ્રિયો છે ખૂબ જ સક્ષમ હોય છે, ખૂબ ભોગો ભોગવી શકીએ એવી વ્યવસ્થા ત્યાં ઉચ્ચતર લોકોમાં હોય છે. તો પછી શું થાય? એની પાછળ શું થાય? તો આ કેવું છે કે સમજો આપણી પાસે ક્રેડિટ કાર્ડ છે. તો ક્રેડિટ કાર્ડ છે આપણી પાસે અને એમાં સમજો કઈ અમુક બેલેન્સ છે કે 2 લાખ નું બેલેન્સ આપેલું છે એ ક્રેડિટ કાર્ડમાં. તો ક્રેડિટ કાર્ડ લઈને આપણે જઈએ છીએ, પછી ખૂબ ફરવા જઈએ, આપણે ખૂબ શોપિંગ કરી અને પછી 2 લાખનું જે બેલેન્સ હતું ક્રેડિટ કાર્ડમાં એ ફિનિશ થઈ ગયું. તો શું કરીએ? આપણે ફરીથી ઘરે જઈએ ને, ફરીથી આપણા પિતા પાસે જઈએ કે બેલેન્સ તો ખતમ થઈ ગયું. તો સેમ વે આવી રીતે પુણ્ય કર્મોનું છે કે આપણે જેટલા પણ પુણ્ય કર્મો કરીએ છીએ તો શું થાય? તો ક્યારે ને ક્યારે તો ખતમ થાય ને. એનું જે પુણ્ય કર્મનું જે હતું કે એટલા સમય સુધી તમને ઉચ્ચતર ગ્રહોમાં ભોગો ભોગવવા મળે છે. પણ ક્યારે તો એનું બેલેન્સ ખતમ થાય ને તો શું થાય? તો ફરીથી તમે નીચેના લોકમાં આવી જાઓ. તો અહીંયા એક ચકડોળનું જે એક્ઝામ્પલ આપેલું છે, મોટો મેરીગો રાઉન્ડ છે. તો સારા કર્મ છે ઉચ્ચ ગ્રહોમાં, પછી ખતમ થઈ ગયા તમારા પુણ્ય કર્મ તો ફરીથી નિમ્ન ગ્રહોમાં. આ જે ચક્ર છે ને એ ચાલુ જ રહે છે. તો ક્ષીણે પુણ્ય મર્ત્ય લોક વિશંતિ. તો તમારા પુણ્ય જે છે એ ક્ષીણ થઈ ગયા, ખતમ થઈ ગયા તો શું થાય? તો મર્ત્ય લોક વિશંતિ, એટલે કે ફરીથી તમે મૃત્યુ લોકમાં જન્મ લેવું પડે છે. એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે, ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાછા આવે છે. હમણાં આપણે વાત કરી કે ક્ષીણે પુણ્ય મર્ત્ય લોક વિશંતિ. એ રીતે જે મનુષ્યો 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. તો વેદોમાં શું છે? વેદોમાં જનરલી સકામ કર્મોની વધારે વાત કરેલી છે કે કઈ મેળવવું છે તો એના માટે આ હવન કરો, તમને સ્વાસ્થ્ય સારું જોઈએ
તો શું કરો? તો સૂર્યદેવની તમે પૂજા કરો, સૂર્યદેવની આરાધના કરો. આવી રીતે અલગ અલગ વસ્તુઓ માટે. તમને ધન જોઈએ તો તમે લક્ષ્મીની આરાધના કરો. એવી રીતે અલગ અલગ દેવી દેવતાઓનું એમાં વિધાન કરેલું છે વેદોમાં. અને મોસ્ટ ઓફ શું છે એમાં તો સકામ કર્મોની વાત કરેલી છે. કારણ કે આપણે જોઈએ ને કે 4 વેદોમાં જે વેદોને ડિવાઈડ કોણે કર્યું? વ્યાસદેવે. પછી એટલા બધા જે છે કે 18 જે ઉપનિષદો લખ્યા, એ બધા જે પુરાણ 18 પુરાણ છે અને 108 ઉપનિષદ છે, એ બધાની રચના એટલે કે જયારે 17 પુરાણોની રચના કરી ત્યારે પણ એમને અશાંતિ હતી. ત્યારે નારદજી એમની પાસે આવે છે અને નારદજી એમને પૂછે છે કે શું કામ તમે એટલા ચિંતિત દેખાવ છો, ઉદાસ દેખાવ છો? તો પછી એ કહે છે કે મને જે છે ને કે માનસિક શાંતિ નથી મળી રહી. તો ભગવાન એમને નારદજી કહે છે કે એટલા બધા તમે લખ્યા છે, મહાભારતનું એટલું મહાકાવ્ય તમે મહાગ્રંથ લખ્યું છે, એટલા બધા પુરાણો તમે લખ્યા છે, પણ ક્યાંય પણ તમે ભગવાનને તો ગ્લોરીફાય કર્યું જ નથી. એટલા માટે તમને આ શાંતિ નથી મળી રહી. તો ત્યારે છે શ્રીમદ ભાગવતમનું એ નિર્માણ કરે છે, જેમાં કૃષ્ણના ભક્તોની લીલાઓ, કૃષ્ણની લીલાઓ એ બધી ત્યાં આપેલી છે. તો કેવી રીતે ભક્તિમાં જો આપણને દ્રઢ થવું હોય ને તો આપણે નિયમિત રૂપે શ્રીમદ ભાગવતમનું શ્રવણ જરૂરથી કરવું જોઈએ. તો આપણા વર્ગો ગુજરાતીમાં પણ સવારે 7 વાગે એવરી ડે હોય છે. તમે જરૂરથી એ ગ્રુપ જોઈન કરજો અને શ્રીમદ ભાગવતમનો જે આપણે ઘર બેઠા સવારે 7 વાગે આપણે એનો ફાયદો ઉઠાવી શકીએ છીએ. તો આપણા માટે આ ખૂબ જ ઓપોર્ચ્યુનિટી છે, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તો આપણે જરૂરથી એને કેચ કરવું જોઈએ. તો વેદોમાં જે છે કે શું આપેલું છે? વધારે સકામ કર્મોનું આપેલું છે. તો સકામ કર્મો કરીને શું થાય? કર્મોના પ્રકાર કર્મયોગમાં આપણે જોઈ ગયા છીએ કે કેવળ અને કેવળ અકર્મ એટલે કે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરીએ, કૃષ્ણને સેન્ટરમાં રાખીને કૃષ્ણની પ્રસન્નતા માટે જો આપણે કર્મ કરીએ છીએ તો આપણે ભગવાનના ધામમાં એન્ટ્રી મળે છે. અધરવાઇઝ બાકી જે 3 પ્રકારના કર્મો હતા એ બધા આપણને બાંધે છે. અનન્ય ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. તો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું હું રક્ષણ કરું છું. તો યોગક્ષેમં વહામ્યહમ, આ જે સ્લોગન છે આપણે જોયું છે ને LIC જે છે, તો એમાં એ સ્લોગન તરીકે યુઝ કરવામાં આવે છે, યોગક્ષેમં વહામ્યહમ. ક્યાંથી લઈ આવ્યા? તો ભગવદ ગીતાથી. પણ એવું ક્યાં પણ પ્રચાર કરતા નથી કે ભગવદ ગીતાથી અમે લીધું છે. તો આવા બધા લોકો ચોર કહેવાય. તો જનરલી ભગવદ ગીતાથી જ બધા લેતા હોય છે. મોટિવેશનલ સ્પીકર્સ પણ છે, તો એ મોટિવેશનલ સ્પીકર્સ પણ ભગવદ ગીતાને જ ફોલો કરતા હોય અને એ જ જ્ઞાન આપણને આપ્યા કરે છે. તો આપણે શું કરવું જોઈએ કે આપણે ડાયરેક્ટલી કૃષ્ણે જે જ્ઞાન આપ્યું છે આપણે ભગવદ ગીતાના થ્રુ એ સમજવાની જરૂરત છે. તો આપણે આ જે મોટિવેશનલ સ્પીકર છે ને એ આપણે ખૂબ કેર, આપણે એમના ચક્કરમાં પડીએ તો આપણે જે લાઈફનો જે એ ખૂબ સકામ કરવાની જ વાતો હોય છે. એમાં શું છે? તો બધું ભૌતિક જગતમાં તમે કેવી રીતે કાંઈ પણ મેળવી શકો એ જ વાતો હોય છે. તો આપણે શાસ્ત્રોનું અધ્યયન જરૂરથી કરવું જોઈએ. પ્રભુપાદજીની ભગવદ ગીતાનું આપણે ચિંતન અને વાંચન જરૂરથી કરવું જોઈએ. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે જે કંઈ પણ એમના ભક્ત પાસે છે, જે અનન્ય ચિંતયંતોમાં, કેવી રીતે? તો અનન્ય ભાવે જે છે અને ભગવાનને ભજે છે. તો ભગવાન શું કરે છે? તો એમની પાસે જે કંઈ પણ છે, એમના ભક્તો પાસે, આવા ભક્તો પાસે, તો એનું ભગવાન એમને જે જરૂરત છે એની પૂર્તિ કરે છે અને જે તેમની પાસે છે એનું રક્ષણ કરે છે. તો અર્જુન આચાર્ય તરીકે એક આચાર્ય હતા. તો એ એક વખતની ઘટના છે કે ખૂબ દરિદ્રતા હતી એમની પાસે, કે એવો સમય આવ્યો હતો કે એમની પાસે ખાવાનું પણ જે છે પૂરતું પડતું નથી. તો એ ભગવદ ગીતાનું નિયમિત વાંચન કરતા હતા. તો એક વખત એ શું કરે છે કે એ કહે છે કે ભગવાન કહે છે કે યોગક્ષેમં વહામ્યહમ, તો પણ મને તો આ વાત સાચી નથી લાગતી. તો પેન લે છે અને એ છેકી નાખે છે. એ જે લીટી છે ને એ બંને લીટીઓ છેકી નાખી છે. કહે છે કે ના, આ મને ઠીક નથી લાગતું કે ભગવાન કહે તો છે પણ કરતા નથી. અને પછી આવું મનમાં વિચાર કરી અને એ નદી કિનારે જાય છે સ્નાન કરવા માટે. પછી શું થાય કે એમના ઘરમાં ને 2 બાળકો આવે છે અને ઘણું બધું જે છે ખાવાની વસ્તુઓ લઈ આવે છે. એટલા બધા ફળ, ફ્રૂટ્સ બધું લઈ આવે, એટલું બધું અનાજ લઈ આવે અને એમના પત્નીને કહે છે કે માતા, ઓ માતા, આ અમે ક્યાં મૂકીએ? તો પછી એમના પત્ની કે તમે કોણ છો ને આ કોણે મોકલ્યું છે આટલું બધું? તો કે આ તો બધું અમારા ગુરુજી મોકલ્યું છે. તો કે તમારા ગુરુજી? કોણ છે તમારા ગુરુજી? તો એ બાળકો કહે છે કે અમારા ગુરુજી તો અર્જુન આચાર્ય
છે, અમે શિષ્યો છીએ એમના. તો એમના પત્ની કે અચ્છા તમે એમના શિષ્યો છો? એમણે તો કદી મને વાત નથી કરી કે એમના કોઈ એવા શિષ્યો છે. તો એ કે આ બધું અમે લઈ આવીએ છીએ, ક્યાં મૂક્યા અમે, અમને બતાવો ને. તો પછી એમના પત્ની કે હા ઓલા રૂમમાં તમે મૂકી દો. તો પછી એ બંને બાળકો ત્યાં જાય અને આમ મૂકી દે છે. પછી જયારે એ પાછા વળે છે તેમની પીઠ ઉપર ને એવા નિશાન હોય છે મારવાનું, કે કોઈ ચાબુકથી ખૂબ માર્યો હોય ને એવા નિશાન હોય છે એ બંને જણની પીઠ ઉપર. તો એમની પત્ની એમને પૂછે છે કે ઉભા રહો, આ તમારી પીઠ ઉપર શું છે, એ નિશાન કેવી રીતે થયું તમારી પીઠ ઉપર? તો પછી બંને બાળકો કહે છે કે આ જો ને અમારા ગુરુએ અમને માર્યું છે. તો કે ગુરુએ? તો કે હા તમારા પતિ અર્જુનાચાર્ય એમણે અમને માર્યું છે, એમણે શિક્ષા કરી છે અમને. તો એમના પત્ની કે અચ્છા એટલા નિર્દય ક્યારથી થઈ ગયા? તો કે છે કે ઉભા રહો હું એમને પૂછીશ. પછી આમ કહીને બંને બાળકો ત્યાંથી વિદા લે છે, ત્યાંથી ચાલ્યા જાય. પછી થોડીક વાર પછી સ્નાન કરીને જેમ એમના પતિ પાછા આવી જાય છે અર્જુનાચાર્ય, એમના પતિ ખૂબ ગુસ્સે થાય, ખૂબ ખીજાય કે આવા નિર્દય તમે ક્યારથી થઈ ગયા? એવું કામ તમે કર્યું છે, આ તમને શરમ નથી આવતી એવું કરતા? પછી એમના પતિ કે શું થયું, એટલું શા માટે તું મને ગુસ્સો કરે છે? તો પછી એમના પત્ની કે આ બંને બાળકો તમારા જે શિષ્યો છે આવી રીતે મારા? નાના નાના બાળકો, કેટલા સુંદર બાળકો હતા, કેટલા મનમોહક બાળકો હતા નાના નાના, તો એમને તમે આવી શિક્ષા કરી? તો પછી એ કે મારા શિષ્યો? કોણ મારા શિષ્યો, કોણ છે? તો કે તમારા શિષ્યો તમે તો મોકલ્યા જ છે, જો બધું કેટલું બધું ખાવાનું લઈ આવ્યા છે ત્યાં મેં મુકાવ્યું છે. તો પછી એ જોયું તો કે આ બધું તો મેં નથી મોકલ્યું ને, મારા શિષ્યો કોણ હતા, કેવા હતા કે તો જરા. તો પછી એમના પત્ની કે બે બાળકો હતા એટલા સુંદર, એટલા મનમોહક, મેં તો ક્યારેય એવા બાળકો જોયા નથી. તો પછી એક જે છે એક ગૌર વર્ણ હતા અને બીજા જે હતા ને એ શ્યામ વર્ણ હતા, ખૂબ જ સુંદર બાળકો હતા. તમે કેટલી નિર્દયતાથી માર્યું છે એમને? તો પછી એમના પતિ વિચાર કરે કે પછી કે અરે તો કૃષ્ણ ને બલરામ હતા, તું તો ખૂબ ભાગ્યવાન છે કે તને સાક્ષાત કૃષ્ણ અને બલરામે દર્શન આપ્યા છે. પછી જઈને પોતાની ભગવદ્ ગીતા ખોલે અને એ જે બે લીટીઓ હતી ને એ જોયે ને પછી એને એ છેકી નાખે છે, કે જે એમણે ઇરેઝ કરી નાખી, કે એમણે જે કટ કર્યું હતું ને બે લાઈન, એ કહે છે કે ના, ભગવાન જે કહે છે એ જરૂર કરે છે. ભગવાને કીધું છે ને કે તારી પાસે જે છે એની હું રક્ષણ કરીશ અને જેની જરૂરત છે એની હું પૂર્તિ કરીશ. તો ભગવાન કરે છે. યોગક્ષેમમ વહામ્યહમ. પછી આ ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આપણે વાત થઈ હતી ને કે જેટલા પણ બધી ભગવદ્ ગીતાના શ્લોકો તો કંઠસ્થ કરવા જો આપણે માટે શક્ય ન હોય તો આપણે જરૂરથી 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે તો જરૂરથી કંઠસ્થ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ. તો એમાંથી જ આ એક શ્લોક છે 9.26. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપરીતમ અશ્નામી પ્રયતાત્મનઃ. તો ભગવાન કહી રહ્યા છે અહીંયા પોતે કે જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પત્ર એટલે કે પર્ણો, કોઈ પણ પાન જે પત્તું હોય છે ને એ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરી, તોયમ એટલે જળ, તો હું તેનો સ્વીકાર કરું છું. પણ અહીંયા આ શ્લોકમાં આપણે જોઈ શકીએ કે બે વખત છે કે ભક્તિ જે શબ્દ છે એનો બે વખત યુઝ કરેલો છે. યોમે ભક્ત્યા પ્રયચ્છતિ અને પછી ફરીથી ભગવાને કીધું છે કે તદહમ ભક્ત્યુપરીતમ, કે ભક્તિ શબ્દ બે વખત ભગવાને યુઝ કર્યું છે કે ભગવાનને તમે અર્પણ કરો છો પણ કન્ડિશન એક જ છે. કઈ કન્ડિશન છે? કે સંપૂર્ણ ભક્તિપૂર્વક આપણે ભગવાનને અર્પણ કરવું જોઈએ, તો ભગવાન જરૂરથી એનો સ્વીકાર કરે છે. ભગવાને પોતે કીધું છે. હવે ઘણા લોકો કે ભગવદ્ ગીતામાં ક્યાં લખેલું છે કે ભોગ ધરાવો મને? તો ત્રીજા શ્લોકમાં જ આપણે જોયું, ત્રીજા અધ્યાયમાં જ આપણે જોયું હતું કે ભગવાને કીધું હતું કે જે મનુષ્ય મને અર્પણ કર્યા વગર ખાય છે એ નક્કી જ પાપ ખાય છે. તો ભગવાનને આપણે જરૂરથી ભોગ અર્પણ કરવું જોઈએ. ભગવાને પોતે કીધું છે, ભગવાનની ઈચ્છા છે એટલે આપણે ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને અહીંયા ભગવાન કહી રહ્યા છે. તો ઘણા લોકો કહે ને કે કૃષ્ણ તો ખૂબ ડિમાન્ડિંગ છે, 56 ભોગ ધરાવવાના કૃષ્ણને, એટલી બધી કૃષ્ણની સેવા કરવાની. તો કૃષ્ણ જરાય ડિમાન્ડિંગ નથી. આ શ્લોકમાં આપણે જોઈ શકીએ છીએ કે કૃષ્ણ શું માંગે છે આપણી પાસેથી? તો કૃષ્ણને કેવળ પ્રેમ ભરી ભક્તિમય સેવા આપણે જોઈએ છે, ભક્તિ જોઈએ છે કૃષ્ણને, કેવળ અને કેવળ આપણી ભક્તિ, શુદ્ધ ભક્તિ જોઈએ છે. તો પત્ર જે હોય, તુલસીનો પત્ર, તો તુલસીનો પત્ર અર્પણ કરવા માટે આપણે એક પૈસાનો પણ આપણને ખર્ચ કરવો પડતો નથી. પછી ભગવાન કહી રહ્યા છે કે ફલમ, ફળ તો તમારા ઘરમાં આવતા હોય, સિઝન પ્રમાણે આપણે ફળ લેતા હોઈએ છીએ, તો એ ફળ મને અર્પણ કરી દો. અચ્છા, એ ન કરી શકો પુષ્પ અર્પણ કરો, તમારી પાસે પુષ્પ તો હશે ને,
એ મને અર્પણ કરો, હું જરૂરથી સ્વીકાર કરીશ. પછી કહે છે કે એ પણ નથી જો તોય એટલે કે જલ મને અર્પણ કરો, જલ તો તમે બધા લેતા જ હશો, એ અર્પણ કરી દો. તો એટલી મિનિમમ રિક્વાયરમેન્ટ ભગવાન પોતે શું માંગી રહ્યા છે આપણી પાસેથી? તો પત્ર પુષ્પમ અને ફલમ તોયમ, જેમાં આપણને એક પૈસાનો પણ આપણને ખર્ચ લાગતો નથી. તો ભગવાનને શું જોઈએ? આપણી ભક્તિમય સેવા ભગવાનને જોઈએ છે, તો ભગવાન જરૂરથી સ્વીકાર કરે છે. તો આપણી તમે અને હું આપણે જે કંઈ પણ ભગવાનને ધરાવીએ છીએ, આપણી શાક રોટલી દાળ ભાતમાં ભગવાનને જરાય ઇન્ટરેસ્ટ નથી. ભગવાન કેવા છે? ભગવાનનું ધામનું વર્ણન આપણે જોયું હતું ને કે ચિંતામણી જેવા તો ત્યાં પથ્થરો છે, ભગવાનના મહેલો છે, ચિંતામણી પથ્થરથી બનેલા છે, આરસમણીથી બનેલા છે. અને ભગવાનની સેવા માટે કોણ છે ત્યાં? તો લક્ષ્મી સહસ્ત્રશત સંભ્રમ સેવ્યમાનમ. બ્રહ્માજી કહે છે ને કે લક્ષ્મી, કેટલી લક્ષ્મી? સહસ્ત્રશત એટલે કે લાખો લક્ષ્મીઓ છે ત્યાં જે ભગવાનની સેવા કરે છે. તો ત્યાં ભગવાનને તો કેવા ભોગ ધરાવતા હશે બધા? તો ભગવાનને આપણી જે રસોઈ છે એમાં ભગવાનને જરાય ઇન્ટરેસ્ટ નથી. પણ જો આપણે ભગવાનને અર્પણ કરીએ તો શું થાય? તો આપણે એમાંનો જે પાપનો ભાગ છે, હવે આપણને લાગે ને કે અમે તો વેજીટેરિયન છીએ, અમે તો કઈ પાપ નથી કરતા. તો જે કંઈ પણ આપણે ખાઈએ છીએ, કે આપણે જોઈએ તો જે ફળ છે અથવા જે શાકભાજી છે, બધામાં આત્મા રૂપે જે છે કે આત્માનો નિવાસ છે. પણ એક છે કે પ્રાણીઓમાં વધારે હોય છે. પણ જે કંઈ પણ આપણે ખાઈએ છીએ, આપણે આખી પ્રોસેસ જોઈ હતી ત્રીજા અધ્યાયમાં, કેવી રીતે આપણી પ્લેટમાં આવે છે. એના પહેલા જ્યારથી ઉગે છે ત્યારથી માંડીને પછી એનું માર્કેટિંગ થાય, પછી આપણે દળાવવા માટે ચક્કીમાં મોકલીએ છીએ, પછી જ્યાં સુધી પ્લેટમાં આવે છે ત્યાં સુધીમાં તો કેટલાક જીવજંતુઓને આપણે મારી નાખ્યું છે. તો એમાં પાપનો ભાગ રહેલો હોય છે. તો ભગવાન શું કરે છે? જો આપણે ભગવાનને અર્પણ કરીએ તો ભગવાન એમાંથી પાપનો ભાગ જે છે એ કાઢી લે છે અને દયા રૂપે આપણને પ્રસાદ આપે છે. આપણે જરૂરથી ભગવાનને ભોગ ધરાવવું જોઈએ. તો ભગવાનને જે ભોગ ધરાવીએ છીએ એ પૂર્ણતઃ શાકાહારી હોવું જોઈએ ભોજન, અને કાંદા અને લસણ વગરનું હોવું જોઈએ. જો તમારી ઘરમાં કાંદા લસણ વાળું ખોરાક બનતું હોય તો એ ભગવાનને ધરાવવાનું નહીં. તો એના સિવાય જે કંઈ પણ બને છે ને, શાક કાંદા લસણ વગરના, અથવા દાળ, અથવા તો ભાત છે, રોટલી છે, એ બધું આપણે ભગવાનને, કોઈ સ્વીટ ડિશ આપણે બનાવીએ, બધું આપણે ફળ લઈએ, જે કંઈ પણ આપણા ઘરમાં પહેલી વખત આવે છે, જરૂર આપણે ભગવાન સાથે શેર કરવું જોઈએ. સૌથી પ્રથમ ભગવાનને બતાવવું જોઈએ અને ભગવાનને ભોગ રોજ અર્પણ કરવું જોઈએ. તો આમ તો કહેવાય છે કે 16 વર્ષના જે બાળક હોય છે એના માટે જેટલું આપણે પીરસીએ ને થાળીમાં, એટલું પીરસવાનું હોય અને ભગવાનને ધરાવવાનું હોય છે. અને ભોગ મંત્ર પણ હોય છે. એ ભોગ મંત્ર 3 વખત બોલવાનું હોય અને પછી ભગવાનને અર્પણ કરવાનું. પછી 8 થી 10 મિનિટ જેટલો જે સમય છે એટલો સમય ભગવાન સામે એ રહેવા દેવાનો, અને પછી એ આપણે પ્રસાદ રૂપે જે આપેલું છે, એટલે કે જે ધરાવ્યું હોય ને, આપણે દાળ હોય તો બીજી બધી જે આપણી રેસ્ટ ઓફ ધ રસોઈ હોય ને એમાં બધું મિક્સ કરી દેવાનું. શાક જે છે બીજા બધા શાકમાં મિક્સ કરી દેવાનું. તો પછી આપણી આખી જ રસોઈ છે એ પ્રસાદ બની જાય છે. ઘણા લોકોને એવું હોય છે ને કે ઘરના લોકો છે ભક્તિ માટે સપોર્ટ નથી કરતા. તો પ્રભુપાદજી કહે છે બધા માટે કે આવા જે લોકો છે બધા માટે કે જ્યારથી આપણે રસોઈ બનાવીએ છીએ ને ત્યારથી, એટલે કે જ્યારથી લઈએ છીએ, સમજો દૂધીનો શાક કરવાનો છે તો દૂધી જ્યારથી પરચેસ કરીએ છીએ ત્યારથી આપણે મનમાં એક વિચાર કરવાનો કે આ હું કૃષ્ણ માટે લઈ રહી છું, આનો ભોગ હું કૃષ્ણને ધરાવવાની છું. અને આવા જ ચિંતન સાથે રસોઈ બનાવવાની, અને પછી ખૂબ જ પ્રેમપૂર્વક ભક્તિપૂર્વક ભગવાનને અર્પણ કરવાનું, અને આ પ્રસાદ રૂપે ઘરના બધા સભ્યોને આપવાનું. તો પ્રસાદમાં પ્રભુપાદજી કહે છે કે ખૂબ જ શક્તિ છે પ્રસાદમાં. તો આપણે પ્રસાદ ગ્રહણ કરીએ તો આપણા બ્રેઇનમાં જે હોય છે ને કે સ્પિરિચ્યુઅલ જે ટિશ્યુ હોય છે એને પોષણ મળે છે. તો પ્રસાદનું ખૂબ જ મહત્વ છે. તો ભગવાન પોતે કહે છે કે ભક્તિથી જો તમે મને અર્પણ કરશો તો હું ગ્રહણ કરીશ. તો પછી આપણને શું વાંધો છે ભોગ ધરાવવામાં? તો ભગવદ ગીતાના ક્લાસ તમે બધા કરી રહ્યા છો, 9મા અધ્યાય સુધી તમે બધા આવ્યા છો, તો હું તમને બધાને વિનંતી કરીશ તમે જરૂરથી ભોગ ધરાવવાનું શરૂ કરશો. હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા તો દાન આપે છે, અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. તો આપણે જે કંઈ પણ પહેલા પણ વાત કરી હતી ભગવાને કે જે કંઈ પણ કર્મના ફળો છે એનું શું કરવાનું છે? તો કૃષ્ણને અર્પણ કરી દેવાનું છે. જે ખાઈએ છીએ અથવા તો જે કંઈ પણ કર્મો કરીએ છીએ એ બધા ફળો આપણે કૃષ્ણને અર્પણ કરી દેવાના છે. પછી અહીંયા ભગવાન કહી રહ્યા છે કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું, ન તો કોઈનો પક્ષપાત કરું છું.
હું સર્વ પ્રત્યે સમભાવયુક્ત છું, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે. હવે જો પહેલી લાઈનમાં ભગવાને શું કીધું કે હું તો કોઈનો પક્ષપાત નથી કરતો અને કોઈનો દ્વેષ પણ નથી કરતો. અને ભગવાન જે છે ને એવા છે, પણ આપણે જે છીએ કે આપણે માયાની અંડરમાં છીએ, એટલે આપણને એવું ઘણી વખત થઈ શકે છે કે ભગવાન જે છે એ પક્ષપાત કરે છે. ભાગવતમના વર્ગમાં પણ પ્રભુજી સમજાવતા હતા કે આપણને એવું થાય કે કૃષ્ણ છે એ પક્ષપાત કરે છે, પાંડવો સાથે સારી રીતે રહે છે, પાંડવોની સહાયતા કરે છે, પણ જે દુર્યોધન છે એનાથી દ્વેષ કરે છે અથવા તો શિશુપાલથી દ્વેષ કરે છે. પણ કૃષ્ણ એવા નથી. કૃષ્ણ કોઈથી દ્વેષ નથી કરતા અને કોઈનો પક્ષપાત પણ નથી કરતા. કોણ એ વાત સમજી શકે? જે ભક્તિમય સેવા કરે. તો ભક્તિમય સેવા કરે એને જ ખબર હોય. અર્જુનજી ક્યારે પણ ભગવાનની કોઈ પણ યોજના ઉપર શંકા નથી કરતા. કુંતી મહારાણીનું આપણે જોયું હતું શ્રીમદ ભાગવતમમાં. હમણાં કુંતીજીની પ્રાર્થનાઓ ચાલી રહી છે. તો કુંતીજી શું કહે છે ભગવાનને? જયારે વિપત્તિ હોય છે ત્યારે તમારો સાથ મળે છે. હવે યુદ્ધ પૂરું થાય છે ત્યારે ભગવાન એમની વિદા લે છે. તો એ કહે છે કે વિપત્તિઓ નથી, દુઃખ નથી મારી જીવનમાં, તો તમારી ઉપસ્થિતિ મને નથી મળતો. તો આવું જ જો હોય તો મને હજી વિપત્તિઓ આપો. કુંતીજી ખૂબ સુંદર સુંદર પ્રાર્થનાઓ કરે છે ભગવાનની. તો એમાં ભગવાનને કહે છે કુંતીજી કે કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. તો એવી સુંદર સુંદર પ્રાર્થના કુંતીજી કરે છે અને એ ભગવાનને પ્રસન્ન કરે છે. તો આપણે શું કરવું જોઈએ? ભાગવતમના વર્ગમાં પ્રભુજી કહે છે કે આપણે એટલા સક્ષમ નથી, આપણી પાસે એટલી બુદ્ધિ નથી, આપણે કલયુગના છીએ તો આપણે ભગવાનની સ્તુતિ પણ આપણા સારા શબ્દોમાં કરી શકીએ. તો આપણે શું કરવું જોઈએ કે જે ભક્તો છે, જે અનન્ય ભક્તો છે ભગવાનના, એવા ભક્તોની જે સ્તુતિઓ છે ને એને આપણે રિપીટ કરવું જોઈએ. તો ભગવાન કહી રહ્યા છે કે જે હું તો કોઈથી પક્ષપાત નથી કરતો અને દ્વેષ પણ નથી કરતો, પરંતુ બીજી જ લાઈનમાં ભગવાન શું ઉમેરે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. તો ભગવાન કહે છે કે હા, પણ જો મારી ભક્તિમય સેવા કરે છે તો એના માટે જે છે ભગવાન ને એ ભગવાન પાર્શલ ક્યારે બને? એમના ભક્તો માટે. કાલે પણ આપણે જોયું હતું કે ભગવાને કીધું હતું ને કે તું જઈને એક શ્લોકમાં ભગવાન કહે છે ને કે તું ઘોષણા કર કુંતી પુત્ર. આઈ થિંક આ જ અધ્યાયમાં આવવાનું છે એ શ્લોક કે મારા ભક્તોનો ક્યારે પણ વિનાશ થતો નથી. તો ભગવાન પોતાના ભક્તોને ગ્લોરીફાય કરે છે. તો ભગવાન એવા હોય છે કે ભક્તો ભક્તિમાં સેવાથી જ આપણે કેવળ કૃષ્ણને જાણી શકીએ, અધરવાઇઝ નહીં. કૃષ્ણ બધા માટે સમાન કેવી રીતે હોઈ શકે? પરંતુ તે સમયે તેમના ભક્તો પ્રત્યે આંશિક. હમણાં જ આપણે ડિસ્કસ કર્યું છે. પછી ઘણા લોકોને એમ થાય કે મેં તો ખૂબ પાપ કર્મો કર્યા છે, ખૂબ અધર્મી છું, તો મારું શું થાય? હું તો ભગવદ ગીતા વાંચી પણ લઉં, ભક્તિમય સેવા પણ કરું, તો શું થશે મારું? તો ભગવાન આવા લોકો માટે કહી રહ્યા છે કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરવાયેલો રહે છે તો તેને સાધુ માનવું જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિર થયેલો હોય છે. કેટલા પણ ઘૃણાસ્પદ કર્મો કર્યા હોય, પરંતુ હવે જો એને જ્ઞાન થઈ ગયું અને હવે જો એ ભક્તિમય સેવા કરે છે તો શું કરવું જોઈએ? તો ભગવાન કહે છે આવા લોકોને સાધુ માનવો જોઈએ. તો કોને સાધુ માનવો જોઈએ? બીજા જે લોકો છે એ લોકોને એને સાધુ માનવું જોઈએ, એને પોતે નહીં. એને પોતાને એવું નહીં માનવાનું કે હું સાધુ, બધા ચલો મારા ચરણ સ્પર્શ કરો. એને પોતાને તો રિગ્રેટ જ થવું જોઈએ, એને તો ગિલ્ટ ફીલ થવું જ જોઈએ, પણ બીજા લોકોએ એવું માનવું જોઈએ કે એ સાધુ છે, જે કૃષ્ણ ભાવના મૃતમાં હવે સ્થિર થયો છે. તો અહીંયા ઘટના આપેલી છે જગાઈ અને મધાઈની. તો જગાઈ અને મધાઈ જે છે એ બ્રાહ્મણ કુળમાં જન્મ હોય છે એમનો, પણ ખૂબ નરાધમ હોય છે. શું કરે છે? એ ખૂબ ખરાબ કૃત્યો કરે. અને નિત્યાનંદ જે પ્રભુ છે, તો નિત્યાનંદ પ્રભુ કોણ છે? તો બલરામના ઇન્કાર્નેશન છે. બ્લુ વસ્ત્રમાં આપણે જોઈ શકીએ છીએ. તો ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે તો એમની સાથે નિત્યાનંદ પ્રભુ હોય છે. તો એમને એક દિવસને એમને મારવા માટે જયારે પ્રયત્ન કરે છે ને, જગાઈ અને મધાઈ બંને ભાઈઓ હોય છે, તો પછી ચૈતન્ય મહાપ્રભુ ખૂબ ગુસ્સે થઈ જાય છે. કારણ કે ભગવાન જે છે ને, ભગવાને તમે એક વખત આપણે ભગવાનના પ્રતિ અપરાધ કર્યો હોય તો ભગવાન એક વખત એ ક્ષમા કરી દે, પણ જો એમના ભક્તોનો અપરાધ કર્યો હોય ને તો ભગવાન એને ક્યારે પણ ક્ષમા નથી કરતા. તો ચૈતન્ય મહાપ્રભુ ખૂબ ગુસ્સે થઈ જાય છે અને સુદર્શન ચક્રનો આહવાન કરે છે. પછી નિત્યાનંદ પ્રભુ એમને રોકે છે. ભગવાનના ભક્તો કેવા હોય છે? તો એ અહેતુકી કૃપા કરતા હોય છે. એ એમને રોકે છે, કે છે કે ના પ્રભુ, આ જે તમારો અવતાર છે આ દૈત્યોનો સંહાર કરવા માટે નથી થયો, આ તો કલયુગ છે. કલયુગમાં તો બધા જ તમે કોને કોને મારશો? તો પછી કોઈ બચે જ નહીં.
તો આ જે તમારો અવતાર છે એ ખૂબ દયાયુક્ત, ખૂબ મર્સીફુલ તમારો અવતાર છે અને ભક્તિનો પ્રચાર કરવા માટે થયો છે. તો એ રોકે છે અને પછી જે ચૈતન્ય મહાપ્રભુ છે પોતાના સુદર્શનને રોકી દે છે અને પછી આજે જગાઈ અને મધાઈ એટલા નરાધમ જે હતા તે ધીરે ધીરે એ ભક્તિમય સેવામાં આવે છે અને પછી એ પણ ભગવાનના શુદ્ધ ભક્ત બની જાય છે. તો નામનિષ્ઠ દાસ પ્રભુજી ઘણી વખત કહેતા હોય છે કે કોઈ કહે કે ના મેં તો ઘણા પાપ કર્યા છે, મને નથી લાગતું માળા જપ કરવાથી શું થશે, મને નથી લાગતું તો પણ મારો ઉદ્ધાર થઈ શકે. તો નામનિષ્ઠ દાસ પ્રભુજી એમને રોકી શકે, સ્ટોપ, તમે એટલા તો પાપ કર્મ ન કર્યા હોય ને, જેટલા જગાઈ મધાઈ કર્યા છે એટલા તો નહીં કર્યા હોય ને, તો તમે જરૂરથી એને જે આ માયા છે એને પાર કરી શકશો. કેવી રીતે? તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને ભગવાનના ધામને પ્રાપ્ત કરી શકશો. તો શું કોઈ વ્યક્તિ પવિત્ર નામના જાપની શક્તિ પર પાપી કાર્યો કરી શકે છે? તમને બધાને શું લાગે છે કે હા, તો જાપમાં એટલી શક્તિ છે તો હું મંત્ર જાપ કરું છું અને સાથે સાથે ચલો હું પાપ કર્મ પણ કરી લઉં તો મને કઈ ફરક નહીં પડે, આવું કોઈ કરી શકે? હરે કૃષ્ણ. ના કરી શકે. ના કરી શકે. ખૂબ ખૂબ ધન્યવાદ. તમારું બધું ન કરી શકે અને એવું કરવું પણ ન જોઈએ. તો ક્યારે પણ આપણે પવિત્ર નામના જપની શક્તિ ઉપર કોઈ પણ પાપ કર્યો બિલકુલ પણ કરવા જોઈએ નહીં. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. ન મે ભક્ત પ્રણશ્યતિ. હમણાં આપણે વાત થઈ ને કે ભગવાન અર્જુનજીને અહીંયા કહી રહ્યા છે કે તું નિર્ભય થઈને ઘોષણા કર. હવે ભગવાન ધારે તો પોતે પણ ઘોષણા કરી શકે ને, તો પણ અહીંયા અર્જુનજીને કહે છે કારણ કે ભગવાન જે છે ને પોતાના ભક્તને ગ્લોરીફાઈ કરે. ભગવાનને ખૂબ ગમે છે પોતાના ભક્તને ગ્લોરીફાઈ કરવાનું. તો ભગવાનજી અહીંયા અર્જુનજીને કહે છે. અને બીજી એક વાત એ છે કે ભગવાન જો પોતે વચન આપે ને તો ભક્તોની પ્રસન્નતા માટે ઘણી વખત એવું થાય છે કે ભગવાન પોતાનું વચન પણ તોડી દે. ભીષ્મ પિતામહનું આપણે જોયું હતું કે ભીષ્મ પિતામહ જે છે વીર રસમાં ભગવાનને ખૂબ પ્રેમ કરે. એમની ઈચ્છા હતી કે એક વખત રણભૂમિમાં શસ્ત્રો ઉપાડતા ભગવાનને જોઈ. તો ભગવાન શું કરે છે, વચન આપ્યું હતું કે હું આ યુદ્ધમાં, મહાભારતના યુદ્ધમાં કોઈ પણ શસ્ત્ર નહીં ઉપાડીશ, તો પણ ભગવાન આ રથનું જે પૈડું લઈને દોડે છે એમની પાછળ. તો પછી ભીષ્મ પિતામહને ખૂબ આનંદ થાય છે કારણ કે એમની જો ઈચ્છા હતી જોવાની ભગવાનને આવા વીર રસમાં. તો ભક્તોની પ્રસન્નતા માટે ભગવાન જે છે પોતે આપેલું વચન પણ ભગવાન તોડી દે છે. તો એટલા માટે ભગવાન કહે છે કે હું જો એક વખત ઘોષણા કરું ને તો હું ભક્તોની પ્રસન્નતા માટે તોડી પણ દઉં છું, પરંતુ અર્જુન મારા ભક્ત જો વચન આપે ને તો હું એને ક્યારેય નથી તોડતો. તો એટલા માટે અર્જુનજીને કહે છે કે તું ઘોષણા કર કે મારા ભક્તનો ક્યારે પણ વિનાશ થતો નથી. તો ભગવાન પોતાના ભક્તોના શબ્દોને રાખે છે. એમના માન માટે એમનું જે વચન છે એ ભગવાન ક્યારે પણ વ્યર્થ જવા દેતા નથી. તો આપણા શ્રીલ પ્રભુપાદજી છે તો એ ભગવાનના શાશ્વત ભક્ત છે, મહાન ભક્ત છે. તો ભગવાન શું કરે છે, તો ભગવાન આપણને આ પ્રભુપાદજીએ જે આપણને રસ્તો બતાવ્યો છે કે 16 માળાનું જપ કરવાનું છે, 4 આસનોનું પાલન કરવાનું છે. આવી રીતે જો આપણે આચરણ કરીએ તો એનાથી શું થાય, પ્રભુપાદજીએ ગેરંટી આપી છે કે આપણને ભગવત ધામની પ્રાપ્તિ અવશ્ય થશે, ગોલોક ધામની પ્રાપ્તિ આપણને અવશ્ય થશે. તો આપણે પ્રભુપાદજીના વચનો પર પૂર્ણપણે વિશ્વાસ હોવો જોઈએ કારણ કે ભગવાન પોતાના ભક્તોના શબ્દ હંમેશા રાખે છે. મન્મના ભવ મદ્ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈવ આત્મામાનમ મત્પરાયણઃ. તો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે આ જે લાઈન છે ને કે મન્મના ભવ મદ્ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ, સેમ લાઈન 18મા અધ્યાયમાં ભગવાન આખી લાઈન ફરીથી રિપીટ કરે છે. કારણ કે જયારે ભાગવતમના વર્ગોમાં જઈએ ત્યારે પ્રભુજી પણ કહે છે કે રિપીટેશન નું ખૂબ મહત્વ છે. તો જયારે આપણે કેવા છીએ કલયુગમાં, તો આપણે ખૂબ પતિત જીવો છીએ, તો એક વખતમાં આપણને તો સમજવામાં આવતો નથી. તો ઘણા જે ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે ને આપણને એમ લાગે કે બધા રિપીટ થયા કરે છે. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. ભગવાન અહીંયા પોતે કહી રહ્યા છે, કોઈ દેવી દેવતાની પૂજા કરવાની ભગવાન બતાવી રહ્યા નથી. ભગવાન ખૂબ ક્લિયરલી કહે છે કે મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. તો ઘણા લોકોને એમ થાય કે
કૃષ્ણ કેવા છે? તો કૃષ્ણ આવું કેમ કે પોતે જ કહે છે કે મને નમસ્કાર કર. તો કૃષ્ણ બધાના બીજ પ્રદ પિતા છે. ભગવાને કીધું છે ને, તો બધાના પિતા છે. તો આપણા પિતા જો આપણને કહે કે હું તમારો પિતા છું, તો એમાં કઈ ખોટું નથી. તો અને આ જે છે કે શાશ્વત સત્ય છે. તો આપણે શું કરવું જોઈએ? કૃષ્ણે જે આપણને ભગવદ્ ગીતામાં પોતે કીધું છે, પોતે ભગવાને કીધું છે કે મારી પૂજા કરો, મારી ભક્તિની સેવા કરો. તો આપણને જરૂરથી ભગવાનને નમસ્કાર કરવું જોઈએ. અને 12મા અધ્યાયમાં જે ભક્તિ યોગ, જેનું નામ જ ભક્તિ યોગ છે, તો એમાં ભગવાન અલગ અલગ સ્ટેપ્સ બતાવવાના છે કે ભક્તિ કરવાના અલગ અલગ સ્ટેપ્સ આપે છે ભગવાન. તો આ અધ્યાયમાં આપણે જોયું કે કૃષ્ણ જે જ્ઞાનને પ્રકટ કરવાના છે તેનો મહિમા કરે છે કે આ જ્ઞાન કેવું છે? તો રાજ ગુહ્ય જ્ઞાન, પરમ ગુહ્ય જ્ઞાન છે અને રાજ વિદ્યા, વિદ્યાઓનો રાજા છે આ જ્ઞાન. ઐશ્વર્ય જ્ઞાન, આ જગત સાથે કૃષ્ણનો સંબંધ આપણે જોયું કે કૃષ્ણથી જ આ જે ભૌતિક સૃષ્ટિ છે એ સર્જન પામે છે અને પછી અંતમાં ક્યાં જાય છે? તો પછી કૃષ્ણમાં સમાવિષ્ટ થઈ જાય છે. વિવિધ પ્રકારના ઉપાસક જે છે અલગ અલગ લોકોને પૂજતા હોય છે. એમની શું ગતિ થાય? તો ભગવાને કીધું છે કે દેવી દેવતાઓને પૂજીએ તો એમના લોકને પ્રાપ્ત કરીએ, અને પણ પિતરોને પૂજીએ તો એમના લોકને પ્રાપ્ત કરીએ, પણ કૃષ્ણને જો આપણે પૂજીએ તો કૃષ્ણના ધામને આપણે પ્રાપ્ત કરીએ છીએ. પછી કૃષ્ણ ભક્તિનો મહિમા, કૃષ્ણ ભક્તિનો શું મહિમા છે એ ભગવાને 26મા શ્લોકથી લઈને 34મા શ્લોક સુધી આપણને બતાવ્યું છે. તો ભગવદ્ ગીતામાં આપણે છીએ, ભક્તિ યોગ આપણું ચાલી રહ્યું છે, 9મા અધ્યાય સુધી આપણે આવ્યા છીએ. તો આપણે જરૂરથી ભક્તિમય સેવાની શરૂઆત કરવી જોઈએ, ભગવાનને ભોગ ધરાવવું જોઈએ. અને જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે એ શું છે? તો ભોગ ધરાવવામાં પણ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ભક્તિ. ખૂબ જ ભક્તિપૂર્વક આપણે ભગવાનને ધરાવવું જોઈએ. તો આની સાથે આ જે સુંદર મજાનું અધ્યાય છે આપણું, તો રાજ વિદ્યા યોગ આ પૂર્ણ થાય છે. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે ખૂબ શાંતિથી મને સાંભળ્યું છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. બધાનો ખૂબ ધન્યવાદ કે તમે હરે કૃષ્ણ માતાજી. 9મા અધ્યાય સુધી